Hi friends, how are you? કેમ છો બધા? મજામાં? Today, P block lecture number 6. In last lecture we have started 16 group અને એની properties છે આપણે discuss કરી હતી અને second dioxygen છે સ્ટડી કર્યું હતું. Now today we have to study ozone. Ozone એટલે શું થશે? O3. Here ozone is an allotrope of oxygen. ઓક્સિજન છે એનું શું થશે? Allotrope થશે. Height from seawater. Seawater છે અને 20 kilometer height. In presence of sunlight, this oxygen is converted into ozone. Sea level થી આપણે કેટલું દૂર જવાનું છે? 20 kilometers. In presence of sunlight, oxygen is converted into ozone. અને ત્યાં આખું ઓઝોનનું લેયર છે એ ફોર્મ કરશે. That one is the prevent from the harmful effect of the sunlight ultraviolet radiation. જે સનલાઇટમાંથી અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન છે અર્થ ઉપર આવતા હોય એને શું કરશે? પ્રિવેન્ટ કરશે. એટલે એની ઇફેક્ટ છે કેવી થઈ જશે? લેસ થઈ જાય. એટલે આપણે એન્વાયરોમેન્ટલ કેમિસ્ટ્રીની અંદર આવી ગયું છે કે ઓઝોન લેયર છે એ શું થવું જોઈએ? મેન્ટેન થવું જોઈએ. એની અંદર જો ચેન્જ થાય, ઓઝોન લેયર છે ડિક્રીઝ થાય તો એની ઇફેક્ટ છે એ મોર આવશે, પોલ્યુશનમાં આવે છે. અનધર પ્રિપરેશન ઓફ ઓઝોન. તો ઓઝોન છે that one is first time in laboratory it is prepared by Siemens and the Brondi. Siemens and Brondi છે સાયન્ટિસ્ટ છે પ્રિપેર કર્યું. They have used that one is the silent sparkless discharge tube. એની અંદર શું યુઝ કર્યું છે? સાયલેન્ટ સ્પાર્કલેસ ડિસ્ચાર્જ ટ્યુબ. તો આ રીતની ટ્યુબ છે એની અંદર યુઝ થાય છે. અહીંયાથી કેવી આવશે? પેક. ફ્રોમ હિયર વી હેવ ટુ સપ્લાય પ્યોર એન્ડ ડ્રાય ઓક્સિજન ગેસ. અહીંયાથી આપણે શું એન્ટર કરવાનું છે? પ્યોર એન્ડ ડ્રાય ઓક્સિજન ગેસ. અહીંયા આપણે ટીન પ્લેટ છે વી હેવ ટુ અરેન્જ બોથ ધ સાઇડ. કઈ પ્લેટ રાખીએ છીએ આપણે? ટીન પ્લેટ. બોથ ધ સાઇડ જે છે ટીન પ્લેટ છે આપણે એરેન્જ કરીએ છીએ. ઇટ ઇઝ વર્ક એઝ એ ઇન્ડક્શન કોઇલ. આ જે ટીન પ્લેટ છે એ કઈ રીતે વર્ક કરશે? એઝ એ ઇન્ડક્શન કોઇલ. અહીંયા જે છે રિએક્શન થશે અને અહીંયા જે આપણને ગેસ રિલીઝ થશે ઇટ ઇઝ નોન એઝ ઓઝોનાઇડ ઓક્સિજન. ઇટ ઇઝ નોન એઝ ઓઝોનાઇડ ઓક્સિજન. રિએક્શન છે આ રીતે થશે. 3O2 here convert into 2O3. ઓક્સિજન છે શેમાં કન્વર્ટ થઈ જાય છે? ઓઝોનમાં. Here oxygen is converted into ozone at 298 Kelvin temperature and this reaction is endothermic reaction. Reaction છે કેવું થશે? Endothermic reaction. So here delta H is positive 142 kilojoule per mole. Energy we have to supply. એટલે રિએક્શન છે કેવું થશે? અહીંયા એન્ડોથર્મિક રિએક્શન. એન્ડ ધીસ ઓક્સિજન ઇઝ કન્વર્ટ ઇન્ટુ ઓઝોન. અહીંયા આપણે કીધું છે સાયલેન્ટ સ્પાર્કલેસ છે દેટ ડિસ્ચાર્જ ટ્યુબ વી હેવ ટુ યુઝ. એ એટલા માટે કે એની અંદર હીટ ચેન્જ છે એ લેસ થશે. જો એની અંદર હીટ પ્રોડ્યુસ થવા માંડે તો આ જે રિએક્શન છે એ કેવું થઈ જશે? રિવર્સિબલ થશે અને ઓઝોન ઇઝ અગેન કન્વર્ટ ઇન્ટુ ઓક્સિજન. તો આ રિવર્સિબલ રિએક્શન છે સ્ટોપ કરવા માટે આપણે અહીંયા સાયલેન્ટ કીધું છે. સાયલેન્ટ એટલે કેવું થશે? સ્પાર્કલેસ. દેટ વન ઇઝ આપણે છે વી હેવ ટુ યુઝ. એટલે અહીંયા જે છે હીટ ચેન્જ કેવો આવશે? લેસ. તો રિવર્સિબલ રિએક્શન છે એ નહીં થાય. ક્લિયર? અહીંયા ઓઝોનાઇડ ઓક્સિજન કીધું છે. તો ઓઝોનાઇડ ઓક્સિજન ઇઝ ધ મિક્સર ઓફ ઓઝોન એન્ડ ઓક્સિજન. કયું આવશે? મિક્સર ઓફ ઓઝોન એન્ડ ઓક્સિજન. આ જે ઓઝોન છે એ કેટલો આ મિક્સરમાં હશે? 10% ઓફ ઓઝોન ઇઝ પ્રેઝન્ટ. તો આ રીતે છે આપણે પ્રિપેર કરીએ તો આની અંદર જે ઓઝોન પ્રોડ્યુસ થશે એ કેટલું થશે? 10% ઓઝોન છે પ્રોડ્યુસ થાય છે. હવે એનું એમાઉન્ટ છે એ તમારે ઇન્ક્રીઝ કરવું હોય તો વી હેવ ટુ યુઝ દેટ વન ઇઝ બેટરી ઓફ ઓઝોનાઇઝર. ઓઝોનાઇઝર છે આપણે એની બેટરી યુઝ કરીએ એટલે એનું એમાઉન્ટ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. એ લોકોએ સિમ્પલ મેથડ રેફરન્સ બુકમાં આપી છે કે અહીંયા જે આ મિક્સર ઓબ્ટેન થાય એનું આપણે લિક્વિફિકેશન કરવાનું.
Liquefaction કરીએ એટલે ઓઝોન એન્ડ ઓક્સિજન બોથ ધ ગેસીસ આર કન્વર્ટ ઇન્ટુ લિક્વિડ. અને પછી જે છે આપણે એની અંદર શું કરવાનું છે? ફ્રેક્શનલ ડિસ્ટિલેશન. તો ફ્રેક્શનલ ડિસ્ટિલેશનમાં છે એને આપણે છે વી કેન સેપરેટ આઉટ. તો ઓઝોન છે એમાંથી ઓક્સિજન છે રિમૂવ થઈ જાય તો ઓઝોન છે એનું કોન્સન્ટ્રેશન છે શું થશે? ઇન્ક્રીઝ થશે. અને અહીંયા એ લોકોએ મેથડ આપી છે, કઈ આપી છે? ઓઝોનાઇઝર. બેટરી ઓફ ઓઝોનાઇઝર યુઝ કરીએ, એને સરાઉન્ડેડમાં ઓક્સિજન રાખ્યું હોય અને એમાંથી છે ઓઝોન છે એનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય. ક્લિયર? તો આ રીતે જે છે ઓઝોન છે એનું આપણે પ્રોડક્શન છે કરીએ છીએ. ક્લિયર? જોઈ લો અગેન. ઓઝોન છે દેટ વન ઇઝ એલોટ્રોપ ઓફ કોનું કીધું છે આપણે? ઓક્સિજન. ઓઝોન જે છે દેટ વન ઇઝ ધ સી લેવલથી 20 કિલોમીટર્સ હાઇટ ઉપર ઇન પ્રેઝન્સ ઓફ સનલાઇટ ઓક્સિજન ઇઝ કન્વર્ટ ઇન્ટુ ઓઝોન. અને ઓઝોન લેયર ફોર્મ થશે સો ઇટ વિલ પ્રોટેક્ટ હાર્મલેસ ઇફેક્ટ ઓફ અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન ઓફ સનલાઇટ. પ્રિપરેશન છે એ કોને કર્યું છે? સિમેન્સ એન્ડ બ્રોડી. એને શું કર્યું છે? ધીસ વન ઇઝ ધ સાયલેન્ટ સ્પાર્કલેસ ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ ટ્યુબ કીધું છે આને. અને અહીંયા જે છે પ્યોર એન્ડ ડ્રાય ઓક્સિજન ગેસ છે વી હેવ ટુ સપ્લાય. અહીંયા ટીનની પ્લેટ રાખેલી છે દેટ વન ઇઝ નોન એઝ ઇન્ડક્શન કોઇલ. અને હિયર ધીસ વન ઇઝ ઓક્સિજન ઇઝ કન્વર્ટ ઇન્ટુ ઓઝોન. અહીંયા જે ઓપ્ટેન થાય ગેસને શું કહેવામાં આવે છે? ઓઝોનાઇડ ઓક્સિજન. ઓઝોનાઇડ ઓક્સિજન છે એની અંદર કોનું મિક્સર હશે? ઓઝોન એન્ડ ઓક્સિજન. ઓઝોન જે છે એની અંદર કેટલું હશે? 10%. અને રિમેનિંગ ઓક્સિજન. કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ કરવું હોય તો દેટ વન ઇઝ બેટરી ઓફ ઓઝોનાઇઝર છે વી હેવ ટુ યુઝ. અથવા તો આનું લિક્વિફિકેશન કરી નાખો તો એ લિક્વિડમાં આવશે અને પછી એને સેપરેટ છે બાય ફ્રેક્શનલ ડિસ્ટિલેશનથી કરાય તો ઓક્સિજન સેપરેટ થશે એન્ડ કોન્સન્ટ્રેશન ઓફ ઓઝોન છે ઇન્ક્રીઝ થશે. ક્લિયર? હવે ખાસ ધ્યાન રાખજો, અહીંયા 2-3 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણે ડિસ્કસ કરવાના છે. તો ઓઝોન જે છે ઓઝોન O3 એના સ્ટેટ ચેન્જ થાય તો એનો કલર છે એ ચેન્જ થશે. ઇફ ઇટ ઇઝ ઇન ગેસિયસ સ્ટેટ તો દેટ વન ઇઝ લાઇટ બ્લુ કલર, એને એ લોકો પેલ બ્લુ કલર કહે છે. હવે એને સોલિડમાં કન્વર્ટ કરીએ તો એ કેવું થઈ જશે? ડાર્ક બ્લુ કલર. સોરી, લિક્વિડમાં આવશે, ગેસ પછી કયું આવશે? લિક્વિડ. હવે સોલિડ સ્ટેટમાં આપણે કન્વર્ટ કરીએ તો ઓઝોન છે સોલિડ સ્ટેટમાં તો વાયોલેટ બ્લેક કલર ઓબ્ટેન થશે. ક્લિયર? તો ડિફરન્ટ કલર ડાયરેક્ટ એમસીક્યુમાં પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ. ઓઝોન છે એ કેવો છે? ગેસિયસ સ્ટેટમાં ત્યારે પેલ બ્લુ કલર. લિક્વિડ સ્ટેટ હોય ત્યારે કેવું થશે? ડાર્ક બ્લુ કલર. અને સોલિડ સ્ટેટમાં આપણે હોય ત્યારે વાયોલેટ બ્લેક કલર ઇઝ ઓબ્ટેન. એની જે છે કેરેક્ટરિસ્ટિક સ્મેલ છે એ આવે છે, એની અંદર છે એની સ્પેસિફિક સ્મેલ છે એ ઓબ્ટેન થાય છે. નાવ ઓઝોન જે છે દેટ વન ઇઝ ધ very less amount of ozone છે that one is harmless, but if the concentration is 100 ppm, ppm એટલે શું થશે? પાર્ટ્સ પર મિલિયન. ppm એટલે શું થશે? પાર્ટ્સ પર મિલિયન. જો એનું કોન્સન્ટ્રેશન લેસ હોય તો એ કેવું થઈ જશે? હાર્મલેસ. But if concentration is more than 100 or more than 100 ppm, then it is the harmful. અને એની અંદર જે છે આપણને શું થશે? ઇરિટેશન થશે, હેડેક થશે, નોઝિયા એટલે શું થશે? ગુંગળામણ થાય, શ્વાસ લેવામાં તમને તકલીફ થાય, એવી આપણને છે સિમ્ટમ્સ છે એ ઓબ્ટેન થાય છે. તો હિયર ધીસ વન ઇઝ ઓઝોન. હવે ઓઝોન છે દેટ વન ઇઝ થર્મોડાયનેમિકલી અનસ્ટેબલ. O3 છે એ શું થશે? થર્મોડાયનેમિકલી અનસ્ટેબલ. તો આ જે ઓઝોન છે એનું ઇમિજિએટલી છે એ ડિકમ્પોઝિશન થઈ જશે. ડાયઓક્સિજન પ્લસ ઓક્સિજન એટમ ઇઝ ઓબ્ટેન. ઓઝોન છે એ થર્મોડાયનેમિકલી અનસ્ટેબલ છે તો એનું જે છે ડિકમ્પોઝિશન થશે એટલે શું ઓબ્ટેન થશે? O2 ડાયઓક્સિજન પ્લસ ઓક્સિજન એટમ. ઇટ ઇઝ નોન એઝ નેસન્ટ રિએજન્ટ. ઇટ ઇઝ નોન એઝ નેસન્ટ રિએજન્ટ. મોસ્ટ IMP છે આ પોઈન્ટ છે ખાસ યાદ રાખજો. or nascent oxygen, and this one is powerful oxidizing agent. એ કેવું હશે? પાવરફુલ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. તો અગેન
ઓઝોન છે એ થર્મોડાયનેમિકલી અનસ્ટેબલ છે એટલે ઇમિડિયેટલી એનું શું થઈ જશે? ડિકમ્પોઝિશન. ઇટ કન્વર્ટ ઇન્ટુ ડાયઓક્સિજન પ્લસ ઓક્સિજન એટમ. ઇટ ઇઝ નોન એઝ નેસન્ટ ઓક્સિજન and that one is work as a powerful oxidizing agent. Here this reaction જે છે એ કેવું રિએક્શન થશે? એક્ઝોથર્મિક રિએક્શન. ઓઝોન છે એમાંથી ઓક્સિજન ડાયઓક્સિજન અને આ નેસન્ટ ઓક્સિજન ફોર્મ થાય. રિએક્શન છે એ કેવું છે? એક્ઝોથર્મિક રિએક્શન. એક્ઝોથર્મિક રિએક્શન છે એટલે ડેલ્ટા એચ વેલ્યુ છે એ કેવી આવશે? નેગેટિવ. ઓઝોનમાંથી અહીંયા ઓક્સિજન ડાયઓક્સિજન અને ઓક્સિજન નેસન્ટ ઓક્સિજન ઓબ્ટેન થાય છે. તો અહીંયા જે છે એ શું થયું? ઇન્ક્રીઝ થયું. નંબર ઓફ ધેટ વન ઇઝ મોલિક્યુલ્સ ઇન્ક્રીઝ થાય તો એની અંદર એન્ટ્રોપી છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. તો હિયર એન્ટ્રોપી, આની અંદર એન્ટ્રોપી જે છે શું થાય છે? ઇન્ક્રીઝ થાય છે. તો એન્ટ્રોપી વેલ્યુ છે એ કેવી આવશે? પોઝિટિવ. ડેલ્ટા એસ છે એ કેવું આવશે? પોઝિટિવ. અહીંયા ડેલ્ટા એચ નેગેટિવ બીકોઝ રિએક્શન આ જે ડિકમ્પોઝિશન થાય છે રિએક્શન કેવું છે? એક્ઝોથર્મિક. અહીંયા એન્ટ્રોપી છે ઇન્ક્રીઝ થાય છે તો ડેલ્ટા એસ છે એ કેવું આવશે? પોઝિટિવ. એન્ડ ડેલ્ટા જી ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ. હિયર ડેલ્ટા એસ વેલ્યુ ઇઝ નેગેટિવ, ડેલ્ટા એસ પોઝિટિવ એટલે આ કેવું આવશે? નેગેટિવ. તો અહીંયા આપણી પાસે જે ડેલ્ટા જી વેલ્યુ આવશે એ કેવી આવશે? નેગેટિવ વેલ્યુ આવશે અને એની વેલ્યુ છે ઘણી બધી નેગેટિવ આવશે. ઇટ મીન્સ કે આ રિએક્શન છે કેવું હશે? સ્પોન્ટેનિયસ. પણ સ્પોન્ટેનિયસ સાથે છે એકદમ એનર્જી છે ચેન્જ થાય એટલે કેવું હશે? એક્સપ્લોઝિવ હશે. એની અંદર ધડાકા છે એ થશે. ક્લિયર? તો ખાસ યાદ રાખજો આ જે છે ડિકમ્પોઝિશન રિએક્શન કેવું છે? એક્સોથર્મિક. સો એન્થલ્પી ચેન્જ ડેલ્ટા એચ કેવું આવશે? નેગેટિવ. એન્ટ્રોપી ઇન્ક્રીઝ થાય છે એટલે ડેલ્ટા એસ કેવું આવશે? પોઝિટિવ. ડેલ્ટા જી ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ. આ નેગેટિવ અને આ નેગેટિવ. નેગેટિવ નેગેટિવ કેવું રહે? નેગેટિવ. મલ્ટિપ્લિકેશન નથી નહીંતર પોઝિટિવ થાય. આમાંથી સબસ્ટ્રેક્ટ કરવાનું છે એટલે આન્સર ડેલ્ટા જી કેવું આવશે? નેગેટિવ. અને ડેલ્ટા જી છે આપણે નેગેટિવ આવે છે ઇટ મીન્સ કે રિએક્શન છે કેવું હશે? એક્સપ્લોઝિવ છે. અહીંયા છે નેગેટિવ વેલ્યુ છે ઘણી બધી નેગેટિવ વેલ્યુ આવશે એટલે રિએક્શન છે કેવું થશે? એક્સપ્લોઝિવ થશે. ક્લિયર? તો નાવ આપણે અહીંયા કીધું કે જે નેસન્ટ ઓક્સિજન છે એ કઈ રીતે વર્ક કરે છે? પાવરફુલ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. તો એની અંદર એક્ઝામ્પલ એ લોકોએ આપ્યું છે કે લેડ સલ્ફાઇડ react with oxygen, it convert into lead sulfate. Lead sulfate એટલે શું થશે? PbS. જો ખાસ ધ્યાનથી જોજો હવે. PbS પ્લસ 4O3. ઓઝોન છે હું કેટલા મોલ્સ લઉં છું? 3 મોલ્સ. તો અહીંયા જે છે એ શું ફોર્મ થઈ જશે? આ જે છે એ કઈ રીતે સ્પ્લિટ થાય? ડાયઓક્સિજન પ્લસ નેસન્ટ ઓક્સિજન. નેસન્ટ ઓક્સિજન ઇમિડિયેટલી કમ્બાઇન થઈ જાય. આવા 4 મોલ્સ છે એટલે 4 નેસન્ટ ઓક્સિજન છે અહીંયા ટચ થઈ જાય તો પ્રોડ્યુસ PbSO4 એન્ડ પ્લસ 4O2 છે એ રિલીઝ થશે. અહીંયા જે છે તમે સલ્ફરનો ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરો તો Pb+2 સલ્ફર કેટલું આવશે? -2. અહીંયા એનો ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરો તો 4 2 8 -8 +2 એટલે આ કેટલું થશે? +6. તો અહીંયા જે સલ્ફર છે એનું શું થઈ ગયું? ઓક્સિડેશન. તો આ જે ઓઝોન છે એ કઈ રીતે વર્ક કરે છે? પાવરફુલ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. એની અંદર કોણ રિએક્ટ થશે? નેસન્ટ ઓક્સિજન. ક્લિયર? તો હિયર અનધર વન મોર એક્ઝામ્પલ આપ્યું છે. મોસ્ટ IMP છે ઇટ ઇઝ ઓલ્સો. બરાબર? ખાસ ધ્યાનથી જોજો. હવે આ જે છે આપણો ઓઝોન છે દેટ વન ઇઝ રિએક્ટ વિથ પોટેશિયમ આયોડાઇડ. પોટેશિયમ આયોડાઇડ એટલે શું થશે? Ki. એનું રિએક્શન કોની સાથે કરીએ છીએ? ઓઝોન. તો Ki છે એની જગ્યાએ હું ખાલી I નેગેટિવ લખું છું તો અહીંયા 2I નેગેટિવ પ્લસ H2O પ્લસ O3 એટલે શું થશે? ઓઝોન. 2I નેગેટિવ પ્લસ H2O પ્લસ O3 એટલે ઓઝોન. આ ઓઝોન છે એ તો કઈ રીતે સ્પ્લિટ થશે? O2 પ્લસ નેસન્ટ ઓક્સિજન એટલે O2 ફર્સ્ટ લખી નખાય અહીંયા મારે પ્લસ આ જે 2I નેગેટિવ છે અહીંયા એનું ઓક્સિડેશન થઈને શેમાં કન્વર્ટ થઈ જશે? I2 અને 1 ઓક્સિજન છે આમાંથી રિલીઝ થયો નેસન્ટ ઓક્સિજન અને આ H2O એટલે શું ફોર્મ થઈ ગયું? 2OH નેગેટિવ. ક્લિયર? તો હિયર ધીસ વન ઇઝ પોટેશિયમ આયોડાઇડ ઇઝ રિએક્ટ વિથ ઓઝોન. તો એ શું પ્રોડ્યુસ કરે છે? I2
I નેગેટિવ આયન, આયોડાઇડ નેગેટિવ આયન છે શેમાં કન્વર્ટ થઈ ગયું? આયોડિનમાં કન્વર્ટ થઈ ગયું, I2 માં, +O2 +2OH નેગેટિવ. અને અહીંયા તમે ઓક્સિડેશન સ્ટેટ જુઓ તો આયોડિન જે છે એનો ઓક્સિડેશન સ્ટેટ છે I- છે, એનો ઓક્સિડેશન સ્ટેટ છે એ કેટલો આવે છે? -1. આનો ઓક્સિડેશન સ્ટેટ 0. તો આ જે છે એ શું થશે? ઓક્સિડેશન રિએક્શન થશે. તો O3 છે that one is work as a oxidizing agent. હવે અહીંયા જે છે OH નેગેટિવ એટલે શું પ્રોડ્યુસ થયું હોય? બેઝ પ્રોડ્યુસ થાય. તો this one is known as બોરેટ બફર સોલ્યુશન. એની pH છે કેટલી આવશે? 9.2. pH છે કેટલી હશે? 9.2. this one is known as બોરેટ બફર સોલ્યુશન or બોરેટ બફર આયોડિન. આયોડિન છે ત્યાં શું થાય છે? રિલીઝ થાય છે. હવે આનું આપણે ટાઇટ્રેશન કરવાનું છે. ટાઇટ્રેશન છે તમારે પ્રેક્ટિકલની અંદર આવશે. ઇટ ઇઝ નોન એઝ ક્વોન્ટિટેટિવ એનાલિસિસ. એમાં ક્વોન્ટિટી છે એ ફાઇન્ડ આઉટ થાય. બ્યુરેટ અને પીપેટનો આપણે યુઝ કરશું. દેટ વન ઇઝ નોન એઝ ટાઇટ્રેશન અને ક્વોન્ટિટેટિવ એનાલિસિસ. તો અહીંયા જે છે આપણી પાસે આ જે ઓબ્ટેન થયું દેટ વન ઇઝ બોરેટ બફર આયોડિન સોલ્યુશન. એનું આપણે ટાઇટ્રેશન છે એ કોની સાથે કરવાનું છે? સોડિયમ થાયોસલ્ફેટ. તો અહીંયા જે આપણી પાસે ઓબ્ટેન થયું I2 ગેસ, આ જે પ્રોડ્યુસ થાય છે I2, એનું રિએક્શન છે સોડિયમ થાયોસલ્ફેટ એટલે શું થશે? Na2H2O3. Na2H2O3 સોડિયમ નથી લખતા એટલે H2O3 -2 સાથે આપણે રિએક્શન કરીએ છીએ. તો રિએક્શન થાય તો I2 is converted into 2I negative અને આ જે છે એની અંદર ડબલ થઈ જશે. Here this one is S4. એકચ્યુઅલી આપણે કેટલા મોલ્સ યુઝ કરવા પડશે? 2 મોલ્સ. તો S4O6 2 નેગેટિવ છે એની અંદર ઓબ્ટેન થશે. તો આ જે છે આપણે કીધું ક્વોન્ટિટેટિવ એનાલિસિસ. તો અહીંયા જે છે I2 અને આની સાથે સોડિયમ થાયોસલ્ફેટ સાથે રિએક્ટ થાય છે. તો આ 2 મોલ યુઝ થાય તો આ કેટલા મોલ યુઝ થશે? 1 મોલ યુઝ થાય છે. તો આ રીતે એનું ઇક્વિવેલન્ટ ઉપરથી ફાઇન્ડ થાય. અને આ આયોડિન જે છે આપણને ક્વોન્ટિટી મળે એ આયોડિનની ક્વોન્ટિટી છે આપણે ઓઝોન સાથે કમ્પેર થાય અને ઇક્વિવેલન્ટ એનું ઓઝોનનું છે એ ફાઇન્ડ થાય. આપણે એવું છે મોલ કોન્સેપ્ટમાં આવી ગયું છે વેઇટ અપોન ઇક્વિવેલન્ટ વેઇટ ઇક્વલ ટુ વેઇટ અપોન ઇક્વિવેલન્ટ વેઇટ અથવા N1V1 ઇક્વલ ટુ N2V2 એ રીતે કમ્પેરિઝન કરીને ઓઝોન છે એની ક્વોન્ટિટી છે એ ફાઇન્ડ આઉટ થાય. ફર્સ્ટ આ બેને આપણે કમ્પેર કરાય. આ 2 મોલ્સ હોય તો આ કેટલા મોલ યુઝ થશે? 1 મોલ. એના ઉપરથી I2 અને ઓઝોન છે એ આપણે કમ્પેર થાય ને ઓઝોનની ક્વોન્ટિટી આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ. સો ઇટ ઇઝ નોન એઝ ક્વોન્ટિટેટિવ એનાલિસિસ ઓર ટાઇટ્રેશન આપણે કહીએ છીએ. ક્લિયર? અને વન મોર ક્વેશ્ચન. આ ક્વેશ્ચન JEEમાં પૂછાઈ ગયું છે કે આ ટાઇટ્રેશન કરીએ એટલે આની અંદર છે કયો કમ્પાઉન્ડ છે ઓર કયો આયન પ્રોડ્યુસ થાય છે? તો S4O6 2 નેગેટિવ છે આયન છે પ્રોડ્યુસ થાય છે. અહીંયા જે આયોડિન છે એ રિલીઝ થાય, આ આયોડિન I2 એનું સ્ટાર્ચ સાથે રિએક્શન કરીએ. સ્ટાર્ચ ઇઝ વર્ક એઝ એ ઇન્ડિકેટર. તો આપણને બ્લુ કલર છે એ ઓબ્ટેન થાય છે. એ પણ પૂછાઈ ગયું છે. તો ખાસ આ 2 ક્વેશ્ચન છે એ તમે યાદ રાખજો. ક્લિયર? નાવ વન મોર ટોપિક આપ્યો છે કે અહીંયા જે છે આપણે ઓઝોન જે છે રોકેટ જે છે એની અંદર છે એ રોકેટ જતું હોય સ્પેસમાં ત્યારે એની અંદર જે છે ફ્યુલ યુઝ થશે અને ફ્યુલ છે એની અંદર કમ્બલ્શન થાય તો નાઇટ્રિક ઓક્સાઇડ છે ઓબ્ટેન થાય. તો નાઇટ્રિક ઓક્સાઇડ એટલે શું થશે? NO. ઇમિજિએટલી કમ્બાઇન વિથ ધ ઓક્સિજન, કારણ કે હાઇટ ઉપર ઓઝોન હાઇટ ઉપર તો શું આવેલું હશે? ઓઝોન. તો ઇમિજિએટલી આ જે નાઇટ્રિક ઓક્સાઇડ ઓબ્ટેન થશે ઇટ કમ્બાઇન વિથ ધ ઓઝોન. અને ઓઝોન છે એ તો પાછું કઈ રીતે એનું સ્પ્લિટ થાય? ડાયઓક્સિજન પ્લસ નેસન્ટ ઓક્સિજન. તો નેસન્ટ ઓક્સિજન એ કમ્બાઇન થઈ જશે NO2 પ્લસ ઓક્સિજન ગેસ છે એ રિલીઝ થાય. તો આ રીતે જ્યારે રોકેટ છે એ જતું હોય તો એ રોકેટની અંદર જે છે ફ્યુલની અંદર કમ્બલ્શન થાય એટલે નાઇટ્રિક ઓક્સાઇડ ઓબ્ટેન થાય. ત્યાં અપર સાઇડ છે ઓઝોન હોય તો ઇમિજિએટલી ઓઝોન સાથે કમ્બાઇન થઈને ઇટ પ્રોડ્યુસ NO2 નાઇટ્રોજન ડાયોક્સાઇડ પ્લસ O2. તો ઓઝોન છે એનું લેયર અમાઉન્ટ છે એ શું થશે? ડિક્રીઝ થશે. ઇટ ઇઝ નોન એઝ ડિપ્લેટિંગ ઓફ ધ ઓઝોન. ડિપ્લેક્શન આપણે કહીએ છીએ એન્વાયરોમેન્ટલ કેમિસ્ટ્રીની અંદર આવી ગયું છે. તો ઓઝોન લેયર છે એ શું થશે? ડેમેજ થશે. દેટ વન ઇઝ ડ્યુ ટુ પોલ્યુશન. રોકેટનું નાઇટ્રિક ઓક્સાઇડ
ઓક્સાઇડ છે પ્રોડ્યુસ થાય એના લીધે. સેકન્ડ આપણે આવી ગયું કે ફ્રીઓન ગેસ છે પ્રોડ્યુસ થાય તો ફ્રીઓન ગેસ છે એ શું કરે છે, ઓઝોન લેયર છે એને ડેમેજ કરે છે. આપણે આવી ગયું છે ને ફ્રીઓન ગેસ છે દેટ વન ઇઝ એરોસોલ સ્પ્રે એન્ડ ઇટ ઇઝ યુઝ ફોર એઝ એ રેફ્રિજરન્ટ છે એની અંદર કુલિંગ માટે યુઝ થાય છે. તો એ શું કરે છે, ઓઝોન લેયરને ડેમેજ કરે. અને આપણે આગળ ડિસ્કસ કર્યું કે ઓઝોન લેયર ડેમેજ થાય તો અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન છે વધારે આવે અર્થ ઉપર તો ટેમ્પરેચર છે ઇન્ક્રીઝ થશે. ક્લિયર? તો એટલું ખાસ યાદ રાખજો. એવું હોય તો સ્ક્રીનશોટ લઈ લો અથવા બોર્ડ વર્ક છે એ કોપી કરી લેજો. જો અગેન રિપીટ કરી દઉં છું શોર્ટમાં. ઓઝોન એનું ગેસિયસ સ્ટેટમાં હોય ત્યારે પેલ બ્લુ, લિક્વિડ હોય તો ડાર્ક બ્લુ અને સોલિડ હોય તો કેવું થઈ જશે, વાયોલેટ બ્લેક. નોર્મલ લોઅર કોન્સન્ટ્રેશન ઓઝોન છે હાર્મલેસ છે બટ એનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય 100 ppm પાર્ટ્સ પર મિલિયન થાય તો તમને શું થશે, રેસ્પિરેશનમાં ડિફિકલ્ટી થશે, નોઝિયા આપણે કહીએ છીએ. સેકન્ડ દેટ વન ઇઝ હેડેક છે એ થાય છે. અનધર ઓઝોન છે થર્મોડાયનેમિકલી અનસ્ટેબલ છે એટલે ઇમિજિએટલી શેમાંથી કન્વર્ટ થઈ જશે, O2 ડાયઓક્સિજન પ્લસ ઓક્સિજન એટમ. આ જે ઓક્સિજન એટમ રિલીઝ થાય ને આપણે શું કહીએ છીએ, નેસેન્ટ ઓક્સિજન, એન્ડ ઇટ ઇઝ વર્ક એઝ એ પાવરફુલ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. અનધર આ જે રિએક્શન થશે દેટ રિએક્શન છે એક્ઝોથર્મિક રિએક્શન છે એટલે ડેલ્ટા એચ કેવું આવશે, નેગેટિવ. એન્ટ્રોપી ઇન્ક્રીઝ થાય છે એટલે ડેલ્ટા એચ કેવું આવશે, પોઝિટિવ. આ નેગેટિવ અને આ પોઝિટિવ એટલે બે નેગેટિવ છે, વેલ્યુ કેવી રહેશે, નેગેટિવ. આ -2 હોય, આ -5 હોય તો -7 થશે. મીન્સ ડેલ્ટા જી વેલ્યુ છે એ ઘણી બધી નેગેટિવ આવશે. તો આ રિએક્શન છે સ્પોન્ટેનિયસ થાય પણ કેવું થશે, એક્સપ્લોઝિવ છે રિએક્શન છે એ થશે. અને ધીસ વન ઇઝ વર્ક એઝ અ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. તો લેડ સલ્ફાઇડ ઇઝ કન્વર્ટ ઇન્ટુ લેડ સલ્ફેટ અને ઓક્સિજન ગેસ છે રિલીઝ થશે. સેકન્ડ આપ્યું છે પોટેશિયમ આયોડાઇડ. When react with the ozone તો શું પ્રોડ્યુસ કરશે, I2. That one is known as borate buffer iodine solution. અને એ જે સોલ્યુશન છે એનું ટાઇટ્રેશન છે આપણે કોની સાથે કરીએ છીએ, સોડિયમ થાયોસલ્ફેટ સાથે. તો એની અંદર શું પ્રોડ્યુસ થશે, 2I નેગેટિવ પ્લસ S4O6 2 નેગેટિવ. ટાઇટ્રેશન કોના માટે કરીએ છીએ, ક્વોન્ટિટેટિવ એનાલિસિસ માટે, ક્વોન્ટિટી ફાઇન્ડ કરવા માટે, કેટલું એમાઉન્ટ ઓઝોન છે અહીંયા યુઝ થાય છે ફાઇન્ડ કરવા માટે. અનધર આયોડિન છે એનું સ્ટાર્ચ સાથે રિએક્શન કરીએ, ઇન્ડિકેટર એની અંદર સ્ટાર્ચ એડ કરો તો કયો કલર ઓબ્ટેન થશે, બ્લુ કલર. રોકેટમાં કમ્બલ્શન થાય તો નાઇટ્રિક ઓક્સાઇડ ઓબ્ટેન થાય. નાઇટ્રિક ઓક્સાઇડ જે છે ઓઝોન લેયરમાં ઓઝોન સાથે રિએક્ટ થાય તો શું પ્રોડ્યુસ કરશે, NO2 પ્લસ O2. મીન્સ ઓઝોન છે એનું એમાઉન્ટ છે શું કરશે, ડિક્રીઝ કરશે. ઇટ ઇઝ નોન એઝ ડિપ્લેક્શન ઓફ ઓઝોન. અને સેકન્ડ ઓઝોનને કોણ ડેમેજ કરે છે, ફ્રીઓન ગેસ. દેટ વન ઇઝ યુઝ ઇન ધ રેફ્રિજરન્ટ. ક્લિયર? હવે એનું સ્ટ્રક્ચર છે આપણે જોઈ લઈએ ઓઝોન. તો ઓઝોન સ્ટ્રક્ચર ઓક્સિજન ઓક્સિજન ઓક્સિજન. આ સાઈડ આપણે શું લઈએ, ડબલ બોન્ડ. આગળ પણ મેં એક્સપ્લેન કરી દીધું છે. ઓક્સિજન છે એની અંદર વેલેન્સ ઓર્બિટલ, આઉટરમોસ્ટ ઓર્બિટલમાં કેટલા ઇલેક્ટ્રોન હશે, 6. તો આ ઓક્સિજન જે છે એના 1 2 3 4 5 and 6 બધા ઇલેક્ટ્રોન આ ઓક્સિજનનો છે એટલે અહીંયા કયો ચાર્જ આવશે, પોઝિટિવ. અહીંયા કયો ચાર્જ આવશે, નેગેટિવ. આના ઇલેક્ટ્રોન એકે યુઝ નથી થતા એટલે 1 2 3 4 5 6 ઇલેક્ટ્રોન. આ ઓક્સિજન છે એના 1 2 3 4 5 અને 6. આની અંદર નાવ રેઝોનન્સ થશે. રેઝોનન્સ થાય એટલે આ બોન્ડ છે આ સાઈડ શિફ્ટ થશે. આ સિંગલ બોન્ડ, આ સાઈડ શું આવશે, ડબલ બોન્ડ. ઇલેક્ટ્રોન કેલ્ક્યુલેટ કરતા જવાના એટલે તમને સમજાઈ જાય. આ 1 2 3 4 5 6 આના 1 2 3 4 5 and 6 અહીંયા શિફ્ટ કરે એટલે પોઝિટિવ, આ નેગેટિવ. આના એક યુઝ નથી થતા તો 6. એનું રેઝોનેટિંગ સ્ટ્રક્ચર જનરલી આપણે આ રીતે રિપ્રેઝન્ટ કરીએ છીએ. આની અંદર જે છે બોન્ડ એંગલ છે એ કેટલો આવશે, 117 ડિગ્રી. અને અહીંયા ડબલ સિંગલ આ રીતે ડબલ સિંગલ રેઝોનન્સ થાય એટલે બોથ બોન્ડ લેન્થ છે કેવી થઈ જશે, સેમ થશે. દેટ વન ઇઝ 128 pm.
બોન્ડ લેન્થ છે કેવી આવશે? સેમ 128 pm. ક્લિયર? તો આ રીતે એનું રેઝોનેટિંગ સ્ટ્રક્ચર થશે. નાવ એનું ઇમ્પોર્ટન્સ આપ્યું છે એ આપણે રીડ કરી લઈએ. યુઝિસ. તો ઇટ ઇઝ યુઝ એઝ અ જર્મિસાઇડ, ડિસઇન્ફેક્ટન્ટ એન્ડ ધ સ્ટરીલાઇઝિંગ વોટર. વોટરના સ્ટરીલાઇઝેશનની અંદર યુઝ થાય છે. સેકન્ડ, ઇટ ઇઝ ઓલ્સો યુઝ ફોર ધ બ્લીચિંગ ઓફ ઓઇલ્સ. ઓઇલ છે ને બ્લીચિંગ કરવા માટે. ઘણીવાર આપણે ફેશિયલને બ્લીચિંગ કરાવીએ છીએ, ડાર્ક સર્કલ છે, બ્લેક ડોટ્સ છે એ રિમૂવ કરવા માટે. તો બ્લીચિંગની અંદર એટલે વ્હાઇટનેસ આવશે, પેચીસ છે એ રિમૂવ કરશે. તો દેટ વન ઇઝ બ્લીચિંગ ઓફ ઓઇલ્સ. આઇવરી એટલે શું થશે? હાથી દાંત. હાથીના એલિફન્ટના જે છે દાંત હોય, ટીથ હોય મોટા બાર, એની અંદર આઇવરી. પછી અનધર ફ્લોર એટલે લોટ છે એની અંદર, અને સ્ટાર્ચ એના બ્લીચિંગ માટે યુઝ થાય છે. ઇટ ઇઝ ધ એક્ટ એઝ એન ઓક્સિડાઇઝિંગ એજન્ટ ઇન ધ મેન્યુફેક્ચરિંગ ઓફ પોટેશિયમ પરમેંગેનેટ. પોટેશિયમ પરમેંગેનેટ છે એની અંદર છે એ શું થશે? વર્ક એઝ અ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. તો આ રીતે રિએક્શન થશે પોટેશિયમ પરમેંગેનેટ માટે. K2MnO4 2 moles પ્લસ ઓઝોન O3 પ્લસ H2O. તો 2K2MnO4, તો 2 moles of KMnO4 પોટેશિયમ પરમેંગેનેટ ફોર્મ થઈ જશે. પ્લસ વોટ ઇઝ રિમેનિંગ? પોટેશિયમ 4 moles, એમાંથી 2 યુઝ થઈ ગયા એટલે 2 moles of KOH એન્ડ પ્લસ O2 ઓક્સિજન ગેસ ઇઝ રિલીઝ. તો ખાસ આ રીતે છે આપ્યું છે. રિએક્શન આપણને નથી આપેલું, પણ આ પ્રિપરેશન આપણે આવશે આના પછીના ચેપ્ટરમાં, લેસન નંબર 8માં. ઓકે, નાવ ઇન્ટેક્સ ક્વેશ્ચન છે એ આપણે જોઈ લઈએ. 7.18 Why does ozone act as a powerful oxidizing agent? તો મેં હમણાં રિપીટ કર્યું, ઓઝોન છે એ થર્મોડાયનેમિકલી અનસ્ટેબલ છે એટલે ઇમિડિયેટલી કન્વર્ટ ઇન્ટુ O2 ડાયઓક્સિજન પ્લસ ઓક્સિજન એટમ. ઇટ ઇઝ નોન એઝ નેસન્ટ ઓક્સિજન and it is work as a oxidizing agent. How is O3 estimated quantitatively? તો ઓઝોન જે છે ક્વોન્ટિટેટિવલી એસ્ટિમેટેડ કરવું હોય તો એ પોટેશિયમ આયોડાઇડ સાથે રિએક્ટ થાય તો બોરેટ બફર સોલ્યુશન છે એ પ્રોડ્યુસ થશે અને આયોડિન છે એ રિલીઝ થશે. એની અંદર આપણે પીએચ OH નેગેટિવ રિએક્શનમાં ફોર્મ થતું હતું એટલે પીએચ છે એ કેવી આવશે? 9.2. મીન્સ પીએચ 7 હોય તો સોલ્યુશન છે કેવું થશે? ન્યુટ્રલ. મોર દેન 7 હોય તો બેઝિક અને લેસ દેન 7 હોય તો એસિડિક. અહીંયા OH નેગેટિવ આપણે લખ્યું રિએક્શનમાં ફોર્મ થતું હતું તો OH નેગેટિવ ફોર્મ થાય એટલે કેવું હતું? બેઝિક બફર સોલ્યુશન. અને એનું આપણે છે ટાઇટ્રેશન છે કરીએ છીએ સોડિયમ થાયોસલ્ફેટ. એના ઉપરથી આપણે એનું એમાઉન્ટ છે કેલ્ક્યુલેટ કરીએ. ઇટ ઇઝ નોન એઝ ક્વોન્ટિટેટિવ એનાલિસિસ. ઓકે, નાવ વી હેવ ટુ સ્ટડી અબાઉટ સલ્ફર. તો સલ્ફર છે એના 2 એલોટ્રોપ્સ થશે. વન ઇઝ નોન એઝ આલ્ફા સલ્ફર. Another is beta sulfur. One is alpha sulfur and another કયું આવશે? beta sulfur. Alpha sulfur is also known as yellow sulfur. Another alpha sulfur is known as rhombic sulfur. Alpha sulfur is known as rhombic sulfur and this one is known as monoclinic sulfur. યાદ છે સોલિડ સ્ટેટની અંદર આપણે કર્યું તો ઓર્થોરોમ્બિક, મોનોક્લિનિક, ટ્રાયક્લિનિક. એની અંદર A is equal to B is equal to C, આલ્ફા બીટા ગામા બોન્ડ એંગલ. તો એ રીતે અહીંયા એનું નેમિંગ આપ્યું છે. વન ઇઝ રોમ્બિક સલ્ફર અને સેકન્ડ જે છે એ કયું આવશે? મોનોક્લિનિક સલ્ફર. Here this one is rhombic sulfur or alpha sulfur is stable at room temperature. Room temperature કેવું થશે? Stable થશે. If we increase the temperature it convert into monoclinic sulfur. Temperature છે અહીંયા હું increase કરું 369 Kelvin temperature. 3 નું ટેબલ યાદ રાખવાનું. 3 1s are 3, 3 2s are 6, 3 3s are 9. એટલે ટેમ્પરેચર યાદ રહી જાય. 3 1s are 3, 3 2s are 6, 3 3s are 9.
369 Kelvin temperature, it convert into monoclinic sulfur. અને ટેમ્પરેચર છે એ ડિક્રીઝ કરીએ તો શેમાં કન્વર્ટ થઈ જશે? આલ્ફા સલ્ફર. 369 ટેમ્પરેચર છે એનાથી મોર ટેમ્પરેચર રાખીએ તો શેમાં કન્વર્ટ થઈ જશે? બીટા સલ્ફર. અને 369 કેલ્વિનથી લેસ ટેમ્પરેચર હોય, લેસ દેન ધીસ ટેમ્પરેચર રાખીએ તો એ શેમાં કન્વર્ટ થઈ જશે? મોનોક્લિનિક. And if we are taking exact 369 Kelvin temperature, at that time both alpha and beta forms are present, so it is known as transition temperature. It is known as transition temperature. Clear? More than 369 હોય તો શેમાં કન્વર્ટ થઈ જશે? બીટામાં. Less than 369 હોય તો શેમાં રહેશે? આલ્ફામાં. And exact 369 it is known as transition temperature. At that time both alpha and beta forms are present. Clear? Now here this one is alpha sulfur. Alpha sulfur છે, that one is yellow color, છે yellow drop. એનું melting point છે 385.8 Kelvin and specific gravity is 2.06. Value યાદ ન રાખો તો પણ ચાલશે. Here this one is soluble in CH2, that one is insoluble in water but soluble in organic compounds like CH2 એટલે શું થશે? કાર્બન ડાઇસલ્ફાઇડ. Another in benzene and alcohol. વોટરમાં છે એ કેવું છે? insoluble. It is insoluble in water but soluble in organic solvent like benzene, alcohol and carbon disulfide, CH2, ether. એ બધામાં એ કેવું થશે? સોલ્યુબલ થશે. નાવ આ જે છે એનું પ્રિપરેશન એ લોકોએ આપી છે કે we have to dissolve in CH2. સલ્ફર જે છે we have to dissolve in CH2. કાર્બન ડાઇસલ્ફાઇડ છે એની અંદર આપણે મિક્સ કરી દેવાનું. પછી એનું આપણે ક્રિસ્ટલાઇઝેશન કરવાનું છે એટલે સોલ્વન્ટ છે એ શું થઈ જશે? ઇવેપોરેટ થઈ જશે. એના આપણે ક્રિસ્ટલ છે ઓપ્ટેન થશે. કોના ઓપ્ટેન થશે? રોમ્બિક સલ્ફર ઓર આલ્ફા સલ્ફર. તો સિમ્પલ મેથડ છે એ લોકોએ પ્રિપરેશનની અંદર આપ્યું છે કે સલ્ફર વી હેવ ટુ ડિઝોલ્વ ઇન કાર્બન ડાઇસલ્ફાઇડ. વોટરની અંદર જે છે આપણું કેવું છે? ઇનસોલ્યુબલ છે. તો આની અંદર આપણે એને સોલ્યુબલ કરી નાખવાનું. પછી એટમોસ્ફિયરમાં રાખી અને CH2 જે છે એ શું થઈ જશે? ઇવેપોરેટ થઈ જશે. એન્ડ ક્રિસ્ટલ્સ આર ઓપ્ટેન. અને એ ક્રિસ્ટલ છે એ કોના હશે? આલ્ફા સલ્ફર ઓર મોનો આલ્ફા સલ્ફર ઓર રોમ્બિક સલ્ફર. ક્લિયર? હવે આપ્યું છે આપણને બીટા સલ્ફર ઓર ઇટ ઇઝ નોન એઝ મોનોક્લિનિક સલ્ફર. તો એનું જે છે મેલ્ટિંગ પોઈન્ટ ઇઝ 393 કેલ્વિન એન્ડ સ્પેસિફિક ગ્રેવિટી ઇઝ 1.98. It is also soluble in CH2. આની જે પ્રિપરેશન છે એ થોડીક યુનિક એ લોકોએ આપી છે કે ધીસ વન ઇઝ સલ્ફર વી હેવ ટુ ડિઝોલ્વ ઇન CH2. કાર્બન ડાઇસલ્ફાઇડ છે એની અંદર છે આપણે શું કરી નાખવાનું છે? એને ડિઝોલ્વ કરવાનું છે. ડિઝોલ્વ કરીને પછી આપણે છે દેટ વન ઇઝ વી હેવ ટુ કીપ ફોર ક્રિસ્ટલાઇઝેશન. એને આપણે કોના માટે રાખવાનું છે? ક્રિસ્ટલાઇઝેશન. તો આફ્ટર સમ ટાઈમ ઉપર છે ક્રસ્ટ ફોર્મ થશે. ક્રસ્ટ એટલે શું થઈ જશે? ઉપર લેયર થઈ જશે. વોટરને આપણે કેમ ફ્રીઝરમાં રાખીએ તો ઉપર આખું જે આઈસનું લેયર થઈ જાય, ગ્લાસ જેવું આપણને લાગશે. ઓકે, તો એ જે લેયર થઈ જાય ને તમે એને પ્રેસ કરો તો નીચે પાછું ચિલ્ડ વોટર હશે. તો સેમ અહીંયા જે છે ડિશની અંદર છે તમે એને છે કૂલ થવા દો તો ઉપર આખું ક્રસ્ટ થઈ જશે, આખું લેયર થઈ જશે. ત્યાં 2 હોલ્સ પાડી દેવાના. 2 હોલ્સ પાડીને અંદર જે લિક્વિડ હશે દેટ વન ઇઝ વી હેવ ટુ રિમૂવ. અને ઉપરનું જે ક્રસ્ટ મળે દેટ વન ઇઝ એને તમે સેટલ થવા દો તો અહીંયા જે છે આપણને એના ક્રિસ્ટલ છે ઓપ્ટેન થશે. અને કયો સલ્ફર મળશે આપણને? દેટ વન ઇઝ બીટા સલ્ફર, મોનોક્લિનિક સલ્ફર છે એ આપણને ઓપ્ટેન થશે. ક્લિયર? તો હિયર ધીસ વન ઇઝ સલ્ફર ઇઝ ઓપ્ટેન. નીડલ શેપ દેટ વન ઇઝ સલ્ફર ઇઝ ઓપ્ટેન. ક્લિયર? તો સિમ્પલ મેથડ છે. અને કાર્બન ડાઇસલ્ફાઇડમાં ડિઝોલ્વ કરી દો અને ડિશની અંદર તમે રાખો એટલે ઉપર આખું લેયર ફોર્મ થઈ જશે, ક્રસ્ટ ફોર્મ થશે. ઇનર સાઇડ લિક્વિડ હશે. 2 હોલ કરીને લિક્વિડ રિમૂવ કરી દો, ક્રસ્ટને ડ્રાય થવા દો અને નીડલ શેપ દેટ વન ઇઝ ધ મોનોક્લિનિક સલ્ફર ઇઝ ઓપ્ટેન. ક્લિયર? નાવ હવે આ બેનું જે છે બોથ આર છે એ કયું હશે? S8 ફોર્મ, મોનોક્લિનિક એન્ડ રોમ્બિક સલ્ફર. આ બંને જે છે એની અંદર સલ્ફર જે છે એ કયું હશે?
S8 સલ્ફર છે એ હશે. તો એનો જે શેપ આપણે જોઈએ તો કેવો થશે? ક્રાઉન શેપ થશે. ક્રાઉન આપણે છે પહેરીએ, that one is known as crown shape. તો આ રીતે થશે. થઈ ગયા 8 1 2 3 4 5 6 7 8. આ જે છે ક્રાઉન શેપ. આ જે છે એ કયું હશે? આલ્ફા સલ્ફર, રોમ્બિક સલ્ફર. અને આની અંદર ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરીએ 369 કેલ્વિનથી મોર તો શેમાં કન્વર્ટ થશે? બીટા સલ્ફર. તો બેમાં સ્ટ્રક્ચરમાં ચેન્જ આવશે. આનું આ રીતે છે ક્રાઉન શેપ. ઓલાનું કેવું થઈ ગયું હશે? ઓપોઝિટ થઈ જશે. આનાથી ઓપોઝિટ. ટુ 3 પછી 1 2 3 4 5. આ રીતે સલ્ફર સલ્ફર સલ્ફર. તો આ આલ્ફા, આ કયું થઈ જશે? બીટા. આમાં આ રીતે છે, આમાં કેવું થઈ જશે? ઓપોઝિટ. તો ધીસ વન ઇઝ આલ્ફા અને બીટા. બેમાં સલ્ફર તો કેટલા આવશે? 8 S8. ઓકે. પછી એ લોકોએ ઘણા બધા સલ્ફર છે પ્રિપેર કર્યા. તો એની અંદર જે છે સલ્ફર જે છે એનો નંબર ઓફ સલ્ફર જે છે દેટ વન ઇઝ 6 to 20 સલ્ફર છે અરેન્જ થયા. ડિફરન્ટ સલ્ફરના આ રીતે ફોર્મ કર્યા સ્ટ્રક્ચર. તો એની અંદર 6 to 20 સલ્ફર છે ફોર્મ થાય છે. સલ્ફર સલ્ફર છે એટેચ થાય, દેટ વન ઇઝ નોન એઝ કેટિનેશન પ્રોપર્ટી. કેટિનેશન આપણે આગળ કાર્બનમાં આવી ગયું, કાર્બન કાર્બન એટેચ થઈને પોલિમર ફોર્મ કરે, દેટ વન ઇઝ નોન એઝ કેટિનેશન પ્રોપર્ટી. તો સલ્ફર જે છે એ આ રીતે એની કેટિનેશન પ્રોપર્ટી છે શો કરે છે. અને ઝિગઝેગ મેનરમાં છે એરેન્જ થાય છે. બ્રાઉન એન્ડ મુવમેન્ટમાં આપણે કર્યું તો આ રીતે ઝિગઝેગ મેનરમાં. ધીસ વન ઇઝ પ્લાસ્ટિક સલ્ફર. અને શું કહેવાશે? પ્લાસ્ટિક સલ્ફર. અને બ્રાઉન ઇન મુવમેન્ટમાં આપણે જે કોલોઇડમાં ડ્રો કર્યું હતું એ રીતે આ રીતે ઝિગઝેગ મેનરની અંદર એરેન્જ થશે. અને સલ્ફર નંબર આની અંદર છે બિટવીન 6 to 20 આવશે. 6 લઈએ તો એનો સ્પેસિફિક પાછો શેપ છે ઓપ્ટેન થાય છે. દેટ વન ઇઝ નોન એઝ ચેર સ્ટ્રક્ચર. આ જે છે કયું કીધું? ક્રાઉન સ્ટ્રક્ચર. અને ઓલું જે છે કેવું થશે? ચેર સ્ટ્રક્ચર. આ રીતે ચેર જેવો શેપ છે ઓપ્ટેન થશે. 1 2 3 4 5 અને 6. આ કેટલા થશે? S6 થશે. અને હજી તમે હાયર ટેમ્પરેચરે હીટ કરો તો એની અંદર છે નિયર 1000 કેલ્વિન ટેમ્પરેચર. તો ઇટ કન્વર્ટ ઇન્ટુ S2. એ શેમાં કન્વર્ટ થઈ જશે? S2. 1000 કેલ્વિન ટેમ્પરેચરે. તો બ્રેકડાઉન થઈ અને S2 જે છે દેટ વન ઇઝ 2 સલ્ફર છે એની અંદર એટેચ થશે. અને H2 દેટ વન ઇઝ ધ ડોમિનન્ટ સ્પીસીસ. અને ખાસ યાદ રાખજો આ H2 જે છે એની પ્રોપર્ટી કોના જેવી થશે? O2 જેવી. તો ડાયમેગ્નેટિક છે એ આવશે. ખાસ અંડરલાઈન કરી રાખજો, MCQમાં પૂછાઈ ગયું છે. O2 સ્ટ્રક્ચર મોલિક્યુલર ઓર્બિટલ ડાયાગ્રામ આપણે આવી ગયું છે. એમાં જે છે તેની અંદર અનપેર ઇલેક્ટ્રોન છે આવતું હતું, એટલે આપણે એની અંદર શું કીધું હતું? એને પેરામેગ્નેટિક કીધું હતું. બોથ ધ સાઇડ 1 1 અનપેર ઇલેક્ટ્રોન. પાઇએસ્ટ્રિક ઓર્બિટલ આપણે કહીએ છીએ એન્ટી બોન્ડિંગ. તો એન્ટી બોન્ડિંગમાં સેમ અહીંયા H2 જે છે એ આવે એટલે એને આપણે શું કીધું છે? પેરામેગ્નેટિક. ખાસ યાદ રાખજો O2 એન્ડ H2 બોથ હાર્ડ છે એ કેવા થઈ જશે? પેરામેગ્નેટિક. ક્લિયર? તો એટલી ઇન્ફોર્મેશન છે તમારે યાદ રાખવાની છે. એલોટ્રોપ્સ ઓફ સલ્ફર આલ્ફા અને બીજું કયું આવશે? બીટા સલ્ફર. આલ્ફા સલ્ફર ઇઝ ઓલ્સો નોન એઝ યલો સલ્ફર ઓર રોમ્બિક સલ્ફર. આને શું કીધું છે? મોનોક્લિનિક. ગ્રેટર દેન 369 કેલ્વિન ટેમ્પરેચર એ શેમાં કન્વર્ટ થશે? બીટામાં. અને લેસ દેન 369 કેલ્વિન કયા ફોર્મમાં રહેશે? આલ્ફા. અને આ ટેમ્પરેચર રાખીએ તો બોથ ધ ફોર્મ્સ આર પ્રેઝન્ટ. દેટ વન ઇઝ નોન એઝ ટ્રાન્ઝિશન ટેમ્પરેચર. આ જે છે રૂમ ટેમ્પરેચરે છે કેવું થશે? સ્ટેબલ થશે. વોટરમાં કેવું છે? ઇનસોલ્યુબલ છે. બટ ઇન ઓર્ગેનિક સોલ્વન્ટ લાઇક CH2, બેન્ઝીન, ઇથર એન્ડ આલ્કોહોલમાં કેવું થશે? સોલ્યુબલ થશે. આ જે સલ્ફરને છે આપણે CH2માં સોલ્યુબલ કરી અને એનું ક્રિસ્ટલાઇઝેશન કરીએ, વોટર ઇવેપોરેટ થઈ જાય તો ક્રિસ્ટલ્સ ઓફ દેટ આલ્ફા સલ્ફર ઇઝ ઓબ્ટેઇન. બીટા દેટ વન ઇઝ મોનોક્લિનિક.
એને પ્રિપરેશનમાં એ લોકોએ કીધું છે કે એને CS2ની અંદરથી ડિઝોલ્વ કરીને ડીશની અંદર રાખવાનું, તો ઉપર ક્રસ્ટ ફોર્મ થઈ જશે, આખું લેયર ફોર્મ થશે. એમાં 2 હોલ્સ પાડીને ડાઉન સાઇડનું લિક્વિડ છે એ રિમૂવ કરી નાખવાનું. ક્રસ્ટને ડ્રાય કરો તો દેટ નીડલ શેપ, દેટ વન ઇઝ મોનોક્લિનિક સલ્ફર ઇઝ ઓબ્ટેન. આ બોથ આર જે છે એ કયા હશે? S8 હશે. તો આ દેટ વન ઇઝ ક્રાઉન શેપ. આની અંદર ઓપોઝિટ ક્રાઉન શેપ. આ આલ્ફા અને આ કેવું હશે? બીટા. આવી રીતે ઘણા બધા સલ્ફર એ લોકોએ પ્રિપેર કર્યા. એની અંદર સલ્ફર નંબર છે એ કેટલા આવશે? 6 to 20. આવી રીતે ઘણા બધા હોય તો ધીસ વન ઇઝ પ્લાસ્ટિક સલ્ફર અને ઝિગઝેગ એરેન્જમેન્ટ છે એનું થશે. અને 1000 કેલ્વિન ટેમ્પરેચર જે છે દેટ વન ઇઝ કયું આવશે? H2. દેટ વન ઇઝ સ્ટેબલ સ્પીસીસ છે. અને H2 જે છે એ કયું થશે? ડાયમેગ્નેટિક થશે, લાઈક O2. અને 6 હોય તો કયું સ્ટ્રક્ચર થશે? ચેન સ્ટ્રક્ચર ઇઝ ઓબ્ટેન. ક્લિયર? જો પીપીટીની અંદર પણ આપણે સ્ટ્રક્ચર જે છે ઇન્ડિકેટ કર્યા છે. ઓકે, એક્ઝામ્પલ આપ્યું છે 7.12. વિચ ફોર્મ ઓફ ધ સલ્ફર શોઝ ધ પેરામેગ્નેટિક બિહેવિયર? તો કયું આવશે? H2 molecule it containing 2 unpaired electrons like that one is O2 molecules in antibonding orbitals, pi asterisk orbital, and that one is, so it is known as paramagnetic. Okay, now preparation of sulfur dioxide, SO2. Preparation, first method છે given simple. Sulfur we have to heat with oxygen or in presence of air, convert into SO2, sulfur dioxide. And 6 to 8% of sulfur trioxide is also present. And it's at a less amount of SO3 is also present. Now another two methods, one is laboratory preparation and another is industrial preparation. So laboratory preparation, that one is the sulfite, or we have to heat with this dilute sulfuric acid. So sulfite je છે એટલે શું થશે? SO3, 2 negative. Sulfuric acid એટલે એમાંથી acid એટલે 2H positive from H2SO4. 2H positive, 1 oxygen એટલે શું થઈ જશે? H2O plus SO2, sulfur dioxide is released. So second one is the શેમાંથી કર્યું? સલ્ફાઇટમાંથી. થર્ડ દેટ વન ઇઝ એન ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનમાં આપણે સલ્ફર જે છે એનું ઓર લઈએ છીએ આયર્ન પાયરાઇટ્સ, FeH2. તો હિયર 4 moles of FeH2 plus 11 O2. 4 moles of Fe એટલે 2 moles of Fe2O3 ફોર્મ થઈ જશે, પ્લસ સલ્ફર જે છે એ કેટલા થઈ જશે? 8. So 8 SO2 is obtained. So preparation of sulfur dioxide, 3 methods hai. First, that one is sulfur we have to heat with oxygen, convert into SO2. Second, in laboratory preparation, sulfite we have to react with dilute H2SO4 gives SO2. And industrial production, and that one is iron pyrites, FeH2 with oxygen gives Fe2O3 plus SO2. Okay, so here 3 methods they have given. આ જે સલ્ફર ડાયોક્સાઇડ જે ફોર્મ થાય એને આપણે ડ્રાઇંગ કરી નાખવાનું and liquefied under the pressure, and then we have to store in the steel cylinder. સ્ટીલના સિલિન્ડરમાં આપણે એને સ્ટોર કરીએ છીએ. Now properties of sulfur dioxide. So sulfur dioxide is a colorless and the pungent smell and the highly soluble in water. એ કેવું થશે? soluble in water. Liquefied at the room temperature under a pressure of 2 atmosphere and boiled at 263 Kelvin temperature. Sulfur dioxide છે ને આપણે વોટરમાં ડિઝોલ્વ કરીએ, SO2, dissolve in water H2O, convert into H2SO3, it is known as sulfurous acid. શું પ્રોડ્યુસ કરશે? સલ્ફ્યુરિક એસિડ. સ્ટેટ લખવાય તો લખાશે gaseous, liquid, reversible, અને આ કેવું આવશે? aqueous. Clear? Another, here it readily react with the sodium hydroxide. Sodium hydroxide આપણે લઈએ 2NaOH plus SO2 produce Na2SO3. It convert into sodium sulfite, SO3 એટલે શું કહેવાશે? સલ્ફાઇટ, Na2SO3 plus H2O.
અહીંયા જે હાઇડ્રોજન છે 2 હાઇડ્રોજન એન્ડ 1 ઓક્સિજન H2O એન્ડ હિયર 1 ઓક્સિજન શિફ્ટ થઈને Na2SO3 છે પ્રોડ્યુસ કરશે સોડિયમ સલ્ફાઇડ. સોડિયમ સલ્ફાઇડ ઇઝ અગેઇન SO2. તો આપણું જે Na2SO3 એનું રિએક્શન છે કોની સાથે કરીએ છીએ? SO2 એન્ડ વોટર. એટલે આ જે પ્રોડક્ટ ઓપ્ટેન છે એની અંદર જ આપણે કોને પાસ કરીએ છીએ? SO2 ગેસ. તો હિયર રિએક્શન પ્રોડક્ટ છે ઓપ્ટેન થશે 2NaHSO3 સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ. તો હિયર 2 રિએક્શન છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ સાથે રિએક્ટ થાય તો કન્વર્ટ ઇન્ટુ સોડિયમ સલ્ફાઇડ એન્ડ H2O. હજી એક્સેસ આપણે SO2 લઈએ એની અંદર પાછું SO2 પાસ કરીએ તો સોડિયમ સલ્ફાઇડ ઇઝ કન્વર્ટ ઇન્ટુ સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ. SO3 ને આપણે શું કહીએ છીએ? સલ્ફાઇડ. ક્લિયર? નાઉ another, here this one is react with Cl2 તો કન્વર્ટ ઇન્ટુ સલ્ફ્યુરિલ ક્લોરાઇડ. એની જે પ્રોપર્ટી જે છે એ કાર્બન ડાયોક્સાઇડ જેવી છે. વોટર એન્ડ આલ્કલાઇન મીડિયમ એની જે પ્રોપર્ટી જે છે આપણે વોટરમાં ડિઝોલ્વ કર્યું અને અહીંયા આલ્કલાઇન મીડિયમમાં. તો પ્રોપર્ટી છે એ કોને સિમિલર આવે છે? દેટ કાર્બન ડાયોક્સાઇડ. અને હવે આપણેનું રિએક્શન વિથ ક્લોરિન કરીએ તો SO2 gaseous પ્લસ Cl2 gaseous કન્વર્ટ SO2Cl2. શેમાં કન્વર્ટ થાય છે? SO2Cl2 સલ્ફ્યુરિલ ક્લોરાઇડ. ઇટ ઇઝ નોન એઝ સલ્ફ્યુરિલ ક્લોરાઇડ. લિક્વિડ સ્ટેટમાં હશે. વન મોર રિએક્શન છે 2 moles ઓફ SO3 પ્લસ O2 ઇન પ્રેઝન્સ ઓફ વેનેડિયમ પેન્ટોક્સાઇડ V2O5. એટલે શું થશે? વેનેડિયમ પેન્ટોક્સાઇડ. હિટ્રોજીનિયસ કેટાલિસિસ gaseous 2 moles of SO3 gaseous. So this one is sulfur dioxide is converted into sulfur trioxide. તો ક્લિયર? તો આટલા જે છે રિએક્શન છે U2 અને બીજા જે છે આપણે હમણાં ડિસ્કસ કરીએ. તો SO2 સલ્ફર ડાયોક્સાઇડને વોટરમાં ડિઝોલ્વ કરીએ તો શેમાં કન્વર્ટ થશે? સલ્ફ્યુરસ એસિડ. સલ્ફર ડાયોક્સાઇડને બેઝ સાથે રિએક્શન કરીએ એને હોય તો સોડિયમ સલ્ફાઇડ અને હજી એની પાસે SO2 એડ કરીએ તો સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ છે ફોર્મ થશે. એની જે પ્રોપર્ટી છે રિએક્શન વિથ વોટર એન્ડ બેઝ આલ્કલી એ કોના જેવું આવશે? CO2 જેવું છે રિએક્શન. SO2 સાથે રિએક્શન કરીએ SO2 and Cl2 પ્રોડ્યુસ દેટ સલ્ફ્યુરિલ ક્લોરાઇડ. અને હિયર SO2 સોરી એ મિસ્ટેક થઈને લખવામાં શું આવશે? SO2 reaction with oxygen in presence of V2O5 vanadium pentoxide. Solid state આવશે heterogeneous catalysis and convert into SO3 sulfur trioxide. Okay. Now sulfur dioxide is also work as a reducing agent. કઈ રીતે વર્ક કરે છે? reducing agent. એક્ઝામ્પલ આપ્યું છે ferric 2 moles of Fe+3 ferric ion. Reaction with SO2 sulfur dioxide plus 2H2O. તો આ જે છે Fe+3 is converted into Fe+2 એટલે એનું શું થશે? રિડક્શન થશે. તો produce 2 moles of Fe+2 plus here this SO2 is converted into SO4 2 minus પ્લસ હાઇડ્રોજન્સ કેટલા છે આપણી પાસે? 4. 4H પોઝિટિવ. એકચ્યુઅલી H2SO4 છે એ પ્રોડ્યુસ થઈ જાય. તો આ જે છે ઓક્સિડેશન સ્ટેટ +3 એમાંથી શું થયું? +2. તો આનું શું થયું? રિડક્શન. અને SO2 એટલે અહીંયા ઓક્સિડેશન સ્ટેટ +4 એમાંથી અહીંયા શું થયો? +6 એટલે ખુદનું શું થશે? ઓક્સિડેશન. તો ખુદનું ઓક્સિડેશન અને નેબરનું શું કરે છે? રિડક્શન. So it is work as a reducing agent. Second example છે that one is KMnO4 પોટેશિયમ પરમેંગેનેટ સાથે રિએક્શન થાય તો ડીકલરાઇઝેશન થશે. એનો કલર છે એ પર્પલ કલર હોય રિમૂવ થશે. 5SO2 પ્લસ MnO4 માઇનસ પોટેશિયમ પરમેંગેનેટ એટલે KMnO4 K પોઝિટિવ અને MnO4 માઇનસ 2 moles plus 2 moles of H2O. So here
This one is SO2 છે એ શેમાં કન્વર્ટ થશે SO4 ઓલાની જેમ 5 moles of SO4 2 minus ખુદનું છે એ શું થશે અહીંયા ઓક્સિડેશન છે એ થઈ જશે પ્લસ 4H પોઝિટિવ પ્લસ Mn કેટલા મોલ્સ છે 2 moles સો 2 moles of Mn plus 2 અહીંયા Mn છે એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો થશે +7 એમાંથી +2 એટલે આનું શું થાય છે રિડક્શન અને ખુદ જે છે +4 માંથી +6 એટલે ખુદનું ઓક્સિડેશન સો ઇટ ઇઝ વર્ક એઝ અ રિડ્યુસિંગ એજન્ટ ક્લિયર નાઉ SO2 જે છે એનું આપણને સ્ટ્રક્ચર આપ્યું છે એ આપણે જોઈ લઈએ સ્ટ્રક્ચર હું ડ્રો નથી કરતો અહીંયા પીપીટીમાં તમે જોઈ લ્યો એનો શેપ છે કેવો થશે બેન્ડ શેપ છે એ થશે એનું હાઇબ્રિડ સ્ટ્રક્ચર છે એ ઓબ્ટેન થશે સેમ આપણે ઓઝોનમાં કર્યું તો એવી રીતે SO2માં આવશે સલ્ફર ઉપર પોઝિટિવ ચાર્જ ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ અને રેઝોનેટિંગ સ્ટ્રક્ચર છે એ ઓબ્ટેન થશે યુઝેસ આપણે જોઈ લઈએ તો હિયર સલ્ફર ડાયોક્સાઇડ ઇઝ યુઝ ઇન ધ રિફાઇનિંગ ઓફ પેટ્રોલિયમ એન્ડ ધ સુગર in bleaching wool and silk bleaching માટે whiteness માટે યુઝ થશે and anti-clor disinfectant and preservatives sulfuric acid sodium hydrogen sulfide and calcium hydrogen sulfide industrial chemicals are manufactured from the sulfur dioxide liquid SO2 is used as a solvent to dissolve the number of organic and inorganic chemicals waterમાં insoluble હોય અને આની અંદર dissolve કરવામાં આવે છે ઓકે તો વન ટાઈમ છે આ રીડ કરી લેજો હવે જો ઓક્સો એસિડ્સ ઓફ સલ્ફર મેં આખું લિસ્ટ છે પ્રિપેર રાખ્યું છે H2SO4 સલ્ફ્યુરિક એસિડ ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ઓઇલ ઓફ વિટ્રિયોલ ઇટ ઇઝ નોન એઝ ઓઇલ ઓફ વિટ્રિયોલ ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ કિંગ ઓફ કેમિકલ્સ કિંગ ઓફ કેમિકલ્સ એટલા માટે કહેવામાં આવે છે કે ઘણા બધા કેમિકલ્સ એની પ્રિપરેશનમાં યુઝ થાય છે સો ઇટ ઇઝ નોન એઝ કિંગ ઓફ કેમિકલ્સ અનધર સલ્ફ્યુરસ એસિડ HSO3 હાઇપોસલ્ફ્યુરસ એસિડ H2SO2 H2H2O3 થાયોસલ્ફ્યુરિક એસિડ H2SO5 કેરોસ એસિડ or peroxomonosulfuric acid here H2H2O8 Marshall's acid and peroxodisulfuric acid H2H2O7 oleum pyrosulfuric acid અને આ જે 3 છે એ ઓક્સિજન લિંકેજ છે એની અંદર બોન્ડ છે ક્યાં ફોર્મ થશે ઓક્સિજન એટલે પેરોક્સાઇડ ફોર્મ થાય સો ધીસ વન ઇઝ પેરોક્સો લિંકેજ ઓર ઓક્સિજન લિંકેજ અને લાસ્ટ જે છે દેટ વન ઇઝ ડાયથાયોનિક એસિડ દેટ વન ઇઝ સલ્ફર લિંકેજ એની અંદર બોન્ડ છે ક્યાં ફોર્મ થશે બિટવીન સલ્ફર એન્ડ સલ્ફર ક્લિયર તો વન બાય વન જે છે આપણે બધાના સ્ટ્રક્ચર છે ચેક કરતા જઈએ ફર્સ્ટ H2SO4 સલ્ફ્યુરિક એસિડ જે છે ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ઓઇલ ઓફ વિટ્રિયોલ અને કિંગ ઓફ કેમિકલ્સ એનું સ્ટ્રક્ચર આ રીતે થશે સલ્ફર ડબલ બોન્ડ O OH ઓક્સિજન વેલેન્સી 2 સેટિસ્ફાય આની અહીંયા 2 અને અહીંયા 2 બાકી અહીંયા શું હશે લોન પેર આ રીતે અને સલ્ફર જે છે એની વેલેન્સી 6 1 2 3 4 5 and 6 તો આ જે છે એ આપણું શું થઈ જશે સલ્ફ્યુરિક એસિડ અનધર સલ્ફ્યુરસ એસિડ એટલે H2SO3 1 ઓક્સિજન છે એની અંદર કેવું હશે લેસ હશે તો આ ઓક્સિજન અહીંથી રિમૂવ કરી નાખીએ તો ત્યાંની શું આવી જશે લોન પેર તો અહીંયા જે છે સલ્ફર ડબલ બોન્ડ OH અને અહીંયા જે છે એ શું આવશે લોન પેર ઓફ ઇલેક્ટ્રોન તો આ જે છે એ સલ્ફ્યુરિક એસિડ અને આ શું થઈ જશે સલ્ફ્યુરસ એસિડ આનું સ્ટ્રક્ચર જે છે ફોર્મ્યુલા શું થશે H2SO4 અને આ કઈ આવશે H2SO3 clear it is known as sulfurous acid okay now hyposulfurous acid છે એની અંદર OH અહીંયા શું આવશે OH અને 2 અહીંયા શું આવશે લોન પેર
હાઇપોસલ્ફ્યુરસ એસિડ ઓક્સિડેશન સ્ટેટ છે એનો કેટલો આવશે +2. ફોર્મ્યુલા શું થશે H2SO2. નેક્સ્ટ છે દેટ વન ઇઝ H2H2O3 થાયોસલ્ફ્યુરિક એસિડ. ખાસ યાદ રાખજો થાયોસલ્ફ્યુરિક એસિડ એટલે સલ્ફર એન્ડ સલ્ફર ડબલ બોન્ડ કયા કમ્પાઉન્ડમાં હશે એવું પૂછાય છે એમસીક્યુમાં. તો કયું આવશે થાયોસલ્ફ્યુરિક એસિડ. ડબલ બોન્ડ OH વેલેન્સી 6 સેટિસ્ફાય થઈ ગઈ સલ્ફરની. હિયર ફોર્મ્યુલા જે છે આપણે લખીએ તો H2S2O3 ઇટ ઇઝ નોન એઝ થાયોસલ્ફ્યુરિક એસિડ. ક્લિયર? ઓલું કયું હતું આપણી પાસે હાઇપોસલ્ફ્યુરસ એસિડ અને આ કયું થશે થાયોસલ્ફ્યુરિક એસિડ. નાઉ કેરોઝ એસિડ ઓર પેરોક્સો મોનોસલ્ફ્યુરિક એસિડ H2SO5. ખાસ યાદ રાખજો H2SO5. સલ્ફ્યુરિક એસિડ છે એની અંદર આપણે S ડબલ બોન્ડ O ડબલ બોન્ડ OH અને OH H2SO4 આ શું થશે સલ્ફ્યુરિક એસિડ. સોરી આ રીતે OH. H2SO4 એ સલ્ફ્યુરિક એસિડ. અહીંયા 1 ઓક્સિજન છે મોર છે એટલે આપણે શું કીધું છે પેરોક્સો મોનોસલ્ફ્યુરિક એસિડ. તો અહીંયા જે છે એ ખાસ 1 ઓક્સિજન છે કેવો આવશે મોર આવશે અને પેરોક્સાઇડ જેવું ફોર્મ થઈ ગયું એટલે પેરોક્સો મોનોસલ્ફ્યુરિક એસિડ. ફોર્મ્યુલા H2SO5. પેરોક્સો ડાયસલ્ફ્યુરિક એસિડ માર્શલ એસિડ નેમ કોમન નેમ યાદ રાખવાનું છે પેરોક્સો ડાયસલ્ફ્યુરિક એસિડ. તો એની અંદર જે છે સેમ અહીંયા H2O રિમૂવ થઈને લિંકેજ ફોર્મ થઈ જાય S ડબલ બોન્ડ O ડબલ બોન્ડ OH. પછી પાછું વચ્ચે શું આવશે પેરોક્સો એટલે O S ડબલ બોન્ડ O ડબલ બોન્ડ OH. તો અહીંયા ઓક્સિજન ઓક્સિજન લિંકેજ આવશે. અહીંયા શું આવશે ઓક્સિજન ઓક્સિજન લિંકેજ એટલે આપણે પેરોક્સો કહીએ છીએ. એની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડમાં આપણે આવતું હતું H2O2 ઓક્સિજન ઓક્સિજન લિંકેજ અને ઇન ધેટ ઓક્સિડેશન સ્ટેટ છે એનો પેરોક્સાઇડમાં ઓક્સિજનનો કેટલો આવશે -1. અહીંયા 1 છે એટલે અહીંયા શું કીધું છે મોનો અને અહીંયા 2 કમ્બાઈન થાય છે એટલે ડાય. તો પેરોક્સો મોનોસલ્ફ્યુરિક એસિડ અને આ જે છે પેરોક્સો ડાયસલ્ફ્યુરિક એસિડ. ફોર્મ્યુલા H2S2O8. અને 1 ઓક્સિજન અહીંયા લેસ હોય તો એને આપણે શું કહીએ છીએ ઓલિયમ. ઇટ ઇઝ નોન એઝ ઓલિયમ H2S2O7 પાયરોસલ્ફ્યુરિક એસિડ. તો એનું સ્ટ્રક્ચર આપણે ડ્રો કરી નાખીએ ડબલ બોન્ડ O ડબલ બોન્ડ OH સિંગલ ઓક્સિજન S ડબલ બોન્ડ O ડબલ બોન્ડ OH H2S2O7. This one is known as oleum pyrosulfuric acid. તો ખાસ યાદ રાખજો આ બધામાં ઓક્સિજન ઓક્સિજન લિંકેજ આવે છે અને અહીંયા સલ્ફર ઓક્સિજન સલ્ફર લિંકેજ EMCQમાં પૂછાઈ ગયું છે. સલ્ફર ઓક્સિજન સલ્ફર લિંકેજ છે કોની અંદર આવશે પાયરોસલ્ફ્યુરિક એસિડ ઓર ઓલિયમ H2S2O7. આ બેમાં કયું આવશે ઓક્સિજન ઓક્સિજન લિંકેજ. ઓલામાં છે H2SO5 is known as peroxo monosulfuric acid or kerose acid. H2H2O8 that one is known as Marshall acid or peroxo disulfuric acid. Clear? Now dithionic acid. Dithionic acid માં સલ્ફર સલ્ફર લિંકેજ આવશે ડબલ બોન્ડ O ડબલ બોન્ડ OH ડબલ બોન્ડ O ડબલ બોન્ડ OH. થઈ ગઈ ફોર્મ્યુલા H2S2 અને ઓક્સિજન છે એ કેટલા થશે 6. This one is known as dithionic acid. આની અંદર છે લિંકેજ કયું આવશે સલ્ફર સલ્ફર. ખાસ યાદ રાખજો એમસીક્યુમાં એ રીતે પૂછાય સલ્ફર સલ્ફર લિંકેજ કે તો H2S2O6 dithionic acid. ઓલિયમ છે એની અંદર કયું હતું સલ્ફર O સલ્ફર લિંકેજ. આની અંદર ઓક્સિજન ઓક્સિજન લિંકેજ. આમાં કયું આવશે ઓક્સિજન ઓક્સિજન લિંકેજ. ક્લિયર? અને અહીંયા 1 મોર હતું આપણી પાસે S2 તેમાં સલ્ફર સલ્ફર છે કેવું હતું ડબલ બોન્ડ હતું. તો આ રીતે સ્ટ્રક્ચર ઉપરથી એમસીક્યુ પૂછાય તો આપણને આવડવા જોઈએ. ક્લિયર? આ લિસ્ટ છે એ ખાસ એવું હોય તો કોપી કરી લેજો. ઓકે. નાઉ પ્રિપરેશન ઓફ H2SO4 પ્રોડક્શન ઓફ H2SO4.
It is known as contact process. Most IMP for board exam. આમાં 3 સ્ટેપ રિએક્શન છે એ થશે કોન્ટેક્ટ પ્રોસેસ. ફર્સ્ટ, સલ્ફર ઓર વી હેવ ટુ હીટ ઇન પ્રેઝન્સ ઓફ ઓક્સિજન. તો ફર્સ્ટ સ્ટેપ છે એની અંદર સલ્ફર ઓર એને ઓક્સિજનની પ્રેઝન્સમાં આપણે હીટ કરીએ એટલે શેમાં કન્વર્ટ થશે? SO2, સલ્ફર ડાયોક્સાઇડ. સેકન્ડ સ્ટેપ, આ જે સલ્ફર ડાયોક્સાઇડ છે એ ઓબ્ટેઇન થયું, વી હેવ ટુ રિએક્ટ વિથ ઓક્સિજન in chamber. 2SO2 plus O2 convert into 2SO3. All are gaseous state. This reaction is very slow. તેને ફાસ્ટ કરવું હોય તો આપણે કયું કેટાલિસ્ટ યુઝ કરીએ છીએ? V2O5, વેનેડિયમ પેન્ટોક્સાઇડ. Or you can use platinum asbestos or platinum wire gauze, એવી રીતે વર્ડ યુઝ કરીએ છીએ. બટ પ્લેટિનમ છે એસ્બેસ્ટોસ યુઝ કરીએ તો એ કેવું થશે? પ્લેટિનમ યુઝ કરવું પડે એટલે કોસ્ટલી થશે. સેકન્ડ, એ પોરસ હોય એની અંદર જે છે આપણી પાસે આ સબસ્ટન્સ છે ફિટ થઈ જાય તો પાછું રિમૂવ કરવું પડે, તો એ થોડુંક ટીડિયસ વર્ક છે, એટલા માટે આપણે યુઝ નથી કરતા. જનરલી કયું યુઝ થાય છે? V2O5, વેનેડિયમ પેન્ટોક્સાઇડ. એની જગ્યાએ પ્લેટિનમ એસ્બેસ્ટોસ ઓલ્સો વી કેન યુઝ એઝ અ catalyst. Now this reaction is exothermic reaction. એનર્જી છે એ રિલીઝ થાય છે તો પ્લસ 196.6 કિલો જૂલ પર મોલ એનર્જી છે એ રિલીઝ થાય. રિએક્શન જે છે એ કેવું છે? એક્ઝોથર્મિક રિએક્શન. તો આ એક્ઝોથર્મિક રિએક્શન અહીંયા એનર્જી છે એ શું થશે? રિલીઝ થશે. હવે ખાસ આની અંદર કન્ડિશન છે એ ચેક કરવાની છે કે ધીસ રિએક્શન વી હેવ ટુ અકર્સ એટ લો ટેમ્પરેચર. જો તમે એની અંદર ટેમ્પરેચર છે હાયર કરો તો અહીંયા એનર્જી છે એ શું થશે? ઇન્ક્રીઝ થાય. તો એકોર્ડિંગ ટુ લેસેટ્રિયર પ્રિન્સિપલ ધીસ ઇફેક્ટ શુડ બી મિનિમાઇઝ. તો મિનિમાઇઝ થવા માટે રિએક્શન છે પાછું કેવું થવા માંડે? બેકવર્ડ ડાયરેક્શન થવા માંડે. એટલા માટે ધીસ વન ઇઝ વી હેવ ટુ અકર્સ ઇન સ્પેસિફિક કન્ડિશન એટ ધેટ ટાઈમ ઓપ્ટિમમ પ્રોડક્ટ ઇઝ ઓબ્ટેઇન્ડ. તો એની જે કન્ડિશન છે 2 એટમોસ્ફિયર પ્રેશર ઓર 2 બાર પ્રેશર અને ટેમ્પરેચર ઇઝ 720 કેલ્વિન ટેમ્પરેચર. એનાથી હાયર ટેમ્પરેચર હોય તો રિએક્શન કેવું થવા મળશે? રિવર્સિબલ છે એ થવા મળશે. નાઉ સ્ટેપ 3. સ્ટેપ 3 છે એની અંદર જે SO3 ઓબ્ટેઇન થયું છે ઇટ ઇઝ એડઝોર્બ બાય ધ H2SO4. H2SO4 છે એનું શું કરશે? એડઝોર્પ્શન કરશે. સો ઇટ ઇઝ કન્વર્ટ ઇન્ટુ H2O7. It is known as oleum. It is known as oleum. આપણે હમણાં એનું સ્ટ્રક્ચર પણ ડ્રો કર્યું હતું. H2H2O7 એટલે શું થઈ જશે? ઓલિયમ. This one is 100% of H2SO4. એને શું કહેવાય છે? 100% of H2SO4. બટ આની અંદર તમે વોટર છે થોડુંક એડ કરી દો. તો આની અંદર વોટર એડ કરીએ H2O તો H2 હાઇડ્રોજન કેટલા થઈ ગયા? 4. સલ્ફર 2 અને ઓક્સિજન 8. તો પ્રોડ્યુસ 2 moles of H2SO4 and concentration is 96 to 98%. આમાં H2SO4 નું કોન્સન્ટ્રેશન કેટલું હશે? 96 to 98%. ક્લિયર? તો 3 સ્ટેપ છે એની અંદર કોન્ટેક્ટ પ્રોસેસ છે આપણે એક્સપ્લેન કરવાની. ડાયાગ્રામ હું તમને હમણાં એક્સપ્લેન કરું છું પણ તમારે ડ્રો કરવાનું નથી. બોર્ડ એક્ઝામમાં આ રીતે 3 સ્ટેપ લખીને થિયરી છે તમારે એક્સપ્લેન કરી નાખવાની. ફર્સ્ટ સલ્ફર ઓર છે અને આપણે એની પ્રેઝન્ટમાં હીટ કરીએ એટલે શું પ્રોડ્યુસ થશે? સલ્ફર ડાયોક્સાઇડ. સેકન્ડ, સલ્ફર ડાયોક્સાઇડ છે that one is we have to react with oxygen in presence of vanadium pentoxide or platinum asbestos, produce sulfur dioxide. Here this reaction is exothermic reaction. જો ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરીએ તો બેકવર્ડ ડાયરેક્શનમાં જાય. સો લો ટેમ્પરેચર વી હેવ ટુ મેન્ટેન. સો ધીસ રિએક્શન કન્ડિશન કઈ છે? 2 બાર પ્રેશર એન્ડ 720 કેલ્વિન ટેમ્પરેચર. અનધર નાવ SO3 જે ઓબ્ટેઇન થયું H2SO4 એનું શું કરશે? એડસોર્પ્શન. પ્રોડ્યુસ H2H2O7 oleum. It is 100% H2SO4. અને એને ડાયલ્યુટ કરીએ એમાં વોટર એડ કરીએ તો H2SO4 ઓબ્ટેઇન થશે. It 96 to 98% contain pure. Clear? તો this one is known as contact process. હવે એનો આપણે જે ડાયાગ્રામ આપ્યો છે ઇન્ડસ્ટ્રીની અંદર કઈ રીતે હોય પ્રોડક્શનમાં એ આપણે ડિસ્કસ કરીએ.
જો ડાયાગ્રામ એની અંદર ફર્સ્ટ જે ચેમ્બર છે એની અંદર છે અહીંયાથી શું પાસ કરીએ છીએ એર અને ત્યાં સલ્ફર ઓર છે વી હેવ ટુ એરેન્જ એ હીટ થશે એટલે શેમાં કન્વર્ટ થશે SO2 હવે SO2 છે દેટ વન ઇઝ એન્ટર ઇન ટુ ધ ડસ્ટ પ્રેસિપિટેટર છે એની અંદર શું હશે કે આપણે કર્યું છે કોટ્રેલ સ્મોક પ્રેસિપિટેટર સરફેસ કેમિસ્ટ્રીમાં એની અંદર કોલોઇડલ પાર્ટિકલ જે ડસ્ટ ફોર્મમાં એને શું કરી નાખશે રિમૂવ કરી નાખશે એટલે આની અંદર જે કોલોઇડલ પાર્ટિકલ ડસ્ટ ફોર્મમાં રિમૂવ થઈ જશે ઇટ ઇઝ નોન એઝ ડસ્ટ પ્રેસિપિટેટર પછી SO2 ગેસ છે આગળ પાસ થશે પછીની જે ચેમ્બર છે એની અંદર દેટ વન ઇઝ ધ વોટર સ્પ્રે છે એટલે ઉપરથી શાવર છે વોટરનો કરવામાં આવે તો જેટલી સોલ્યુબલ ઇમ્પ્યુરિટી હશે એની અંદરથી સોલ્યુબલ થઈને રિમૂવ થઈ જશે પછી SO2 નેક્સ્ટ ચેમ્બરમાં આવશે ત્યાં આપણે એને શું કરવું પડશે ડ્રાય કરવું પડશે એટલે કોન્સન્ટ્રેટેડ H2SO4નો સ્પ્રે કરવામાં આવે છે H2SO4 ઇઝ વર્ક એઝ એ ડિહાઇડ્રેટિંગ એજન્ટ એટલે એમાં જેટલું વોટર હશે એને શું કરી નાખશે એબ્ઝોર્બ કરી નાખશે પછી ડ્રાય SO2 છે એ પાસ થશે હવે નેક્સ્ટ જે આપ્યું છે દેટ વન ઇઝ સ્પેશિયલ જે છે ચેમ્બર છે એની અંદર ફેરિક ઓક્સાઇડ એ લોકોએ કીધું છે એટલે Fe2O3 આ રીતે ચેમ્બર આપી છે એની અંદર Fe2O3 ઓર FeOH થ્રાઇસ આપણે રાખીએ છીએ અને દેટ વન ઇઝ જિલેટિનિયસ છે આ પોઝિટિવલી ચાર્જ છે અને આર્સેનિક જે છે એના કોલોઇડલ પાર્ટિકલ્સ હોય આર્સેનિક ઇમ્પ્યુરિટી હોય તો આની સરફેસ ઉપર એનું શું થઈ જશે એડસોર્પ્શન થઈ જશે સરફેસ કેમિસ્ટ્રીમાં આવી ગયું છે ઓપોઝિટલી ચાર્જ પાર્ટિકલને એટ્રેક્ટ કરે તો અહીંયા જે છે એડસોર્બ થઈને આર્સેનિક ઇમ્પ્યુરિટી જો પ્રેઝન્ટ હોય તો એ શું થઈ જશે રિમૂવ થઈ જશે પછી પ્રી હીટર છે એની અંદર છે એ લોકો હીટ કરશે અને સેકન્ડ થિંગ એની અંદર લાઇટ છે એ પાસ કરે અહીંયાથી આગળ જાય એટલે આ રીતે પ્રી હીટર આપ્યું છે એની અંદર લાઇટ છે એ પાસ કરે લાઇટ પાસ કરે ને એની અંદર જો સ્પાર્ક ન થાય કોઈ શાઇન ન થાય આપણે કર્યું હતું ટિન્ડલ ઇફેક્ટ ઓપ્ટેન ન થાય તો આને ડાયરેક્ટલી જે છે દેટ વન ઇઝ વી હેવ ટુ હીટ ઇન ધ કેટાલિટિક કન્વર્ટર અધરવાઇઝ આખી પ્રોસેસ છે આપણે રિપીટ કરવાની અને અહીંયા પ્યોર SO2 જે છે આપણે પ્રી હીટરમાં જોશે તો એની અંદર આર્સેનિક ઇમ્પ્યુરિટી અહીંયાથી રિમૂવ થઈ જશે કોલોઇડલ ઇમ્પ્યુરિટી રિમૂવ થઈ ગઈ સોલ્યુબલ ઇમ્પ્યુરિટી રિમૂવ થઈ ગઈ અને પ્યોર SO2 છે દેટ વન ઇઝ એન્ટર ઇન કેટાલિટિક કન્વર્ટર ઇન પ્રેઝન્સ ઓફ V2O5 ઇટ ઇઝ કન્વર્ટ ઇન્ટુ SO3 અને લાસ્ટ ચેમ્બરની અંદર છે H2SO4 હશે અને એ એડઝોર્બ કરી લે ક્વાર્ટઝ પાર્ટિકલ રાખ્યા એટલે સ્લોલી પાસ થાય અને એડઝોર્બ થઈને બહાર છે આઉટલેટમાં શું મળશે આપણને ઓલિયમ H2H2O7 છે ઓબ્ટેન થશે ક્લિયર તો ધીસ વન ઇઝ નોન એઝ કોન્ટેક્ટ પ્રોસેસ નાઉ પ્રોપર્ટીઝ ઓફ સલ્ફ્યુરિક એસિડ H2SO4 તો એમાં ફર્સ્ટ આપ્યું છે સલ્ફ્યુરિક એસિડ કલરલેસ ડેન્સ ઓઇલી લિક્વિડ વિથ ધ સ્પેસિફિક ગ્રેવિટી ઇઝ 1.84 at 298 Kelvin temperature. This acid is freeze at 283 Kelvin temperature and boils at 611 Kelvin temperature. When it dissolves in water at that time large amount of energy is released. તો આ રીતે વોટરમાં તમે એડ કરો તો અહીંયા સાઈડમાંથી સ્લોલી ડ્રોપ બાય ડ્રોપ વી હેવ ટુ એડ એન્ડ વી હેવ ટુ સ્ટર એને કન્ટિન્યુઅસલી છે એને સ્ટર કરવું પડશે તો એને આપણે કેરફુલી છે વોટરમાં એડ કરવું પડશે કારણ કે લાર્જ અમાઉન્ટ ઓફ એનર્જી ઇઝ રિલીઝ નાઉ ધ કેમિકલ રિએક્શન ઓફ સલ્ફ્યુરિક એસિડ are as a result of the following characteristic. Any chemical reaction માટે characteristic છે that one is 4 characteristic we have to discuss. First that one is strong acidic nature. Second low volatility. એની volatility છે કેવી હશે less હશે volatile નથી. Third that one is strong affinity of water. That one is water ને attract કરશે અને fourth that one is act as a oxidizing agent. તો 4 પ્રોપર્ટી છે આપણે ડિસ્કસ કરવાની છે કેમિકલ પ્રોપર્ટીમાં ફર્સ્ટ દેટ વન ઇઝ ધ સ્ટ્રોંગ એસિડિક કેરેક્ટર્સ તો સ્ટ્રોંગ એસિડિક કેરેક્ટર્સ છે એની અંદર H2SO4 કઈ રીતે સ્પ્લિટ થશે ફર્સ્ટ H પોઝિટિવ પ્લસ HSO4 નેગેટિવ Here this was dissociation constant for acid Ka1 equal to Ka1 is value is greater than 10 એની વેલ્યુ જે છે કેવી આવે છે આયોનાઇઝેશન કોન્સ્ટન્ટ ઓફ એસિડ Ka1 વેલ્યુ છે એ કેટલી છે વેરી લાર્જ ગ્રેટર ધેન 10 સેકન્ડ ધેટ વન ઇઝ HSO4 નેગેટિવ convert into H positive plus SO4 2 negative Ka2 value is
1.2 into 10 raised to minus 2. એની વેલ્યુ કેટલી આવશે? 1.2 into 10 raised to minus 2. તો Ka વેલ્યુ હાયર હોય એ કેવું થશે? સ્ટ્રોંગ એસિડ થશે. તો હિયર Ka1 વેલ્યુ is very greater than Ka2 વેલ્યુ. તો આ જે છે એ કેવું થઈ જશે? વર્ક એઝ એ સ્ટ્રોંગ એસિડ. ઇટ ઇઝ સ્ટ્રોંગ એસિડ. ક્લિયર? નાઉ સેકન્ડ, ધીસ વન ઇઝ આપણે કીધું એની લો વોલેટિલિટી છે. તો દેટ વન ઇઝ કમ્બાઇન્ડ વિથ ધ metal halide and metal nitrate and produce sulfate. જો એની અંદર ટુ એક્ઝામ્પલ આપ્યા છે, સોડિયમ સલ્ફેટ એન્ડ કોપર સલ્ફેટ. તો ટુ એક્ઝામ્પલ છે આપણે જે ફર્સ્ટ શું કીધું? સ્ટ્રોંગ એસિડ. સેકન્ડ લો વોલેટિલિટી છે, સો દેટ વન ઇઝ કમ્બાઇન્ડ વિથ સોડિયમ એન્ડ કોપર હેલાઇડ્સ એન્ડ નાઇટ્રેટ. તો જો એના ટુ એક્ઝામ્પલ છે આપણી પાસે. સોડિયમ ક્લોરાઇડ, તો 2 moles ઓફ NaCl plus H2SO4 sulfuric acid produce Na2SO4 મેટલનું સલ્ફેટ ફોર્મ થશે પ્લસ 2HCl હાઇડ્રોક્લોરિક એસિડ. એવી રીતે આપણે છે કોપર ક્લોરાઇડ લઈએ તો શું થશે? CuCl2 plus H2SO4 produce copper sulfate CuSO4 plus 2 moles of HCl hydrochloric acid is obtained. General formula લખીએ 2mx. m એટલે અહીંયા શું આવશે? મેટલ. અને x છે that one is we can take fluorine, chlorine and NO3 plus H2SO4 produce થશે metal sulfate MSO4 plus 2 moles of HX. Clear? તો આ જે છે સેકન્ડ, that one is due to low volatility. It combined with metal halide or metal nitrate. Clear? Now third property. This sulfuric acid having the strong affinity towards water. Water loving us, immediately water ને જોઈને love you કરશે, water ને attract કરશે. Example આપ્યું છે સુક્રોઝ C12 H22O11 એટલે શું થશે? સુક્રોઝ. ખાસ ધ્યાન રાખજો, IMP છે. સુક્રોઝ. Concentrated H2SO4 we can use as a dehydrating agent. વોટર છે એને શું કરશે? રિમૂવ કરશે. તો આની અંદર જેવું તમે H2SO4 સાથે રિએક્ટ કરો તો અહીંયાથી જે છે કેટલા હાઇડ્રોજન છે? 22, ઓક્સિજન 11. તો હિયર હાઇડ્રોજન એનાથી હાફ H2O રિમૂવ થાય એટલે 11 H2O છે એની અંદર રિમૂવ થઈ જશે and we are getting 12 carbons. તો આની અંદરથી વોટર મોલિક્યુલ રિમૂવ થાય એટલે આપણે જો એક્સપેરિમેન્ટ કરવું હોય તો સ્પૂનની અંદર તમે સુગર લઈને એને હીટ કરો તો વોટર છે રિમૂવ થઈ જાય, બ્લેક કલરની મેશ છે એ ઓબ્ટેન થશે. તો અહીંયા કાર્બન છે એ શું થશે? ઓબ્ટેન થશે. ધીસ પ્રોસેસ ઇઝ નોન એઝ ચેરિંગ. એને આપણે શું કહીએ છીએ? ચેરિંગ. ખાસ યાદ રાખજો. ટેક્સ્ટબુકમાં ઓનલી વન એક્ઝામ્પલ આપ્યું છે, આપણે મોર એક્ઝામ્પલ છે ડિસ્કસ કરીએ કારણ કે કોમ્પિટિટિવમાં પૂછાય છે. આ જે છે આપણે સુક્રોઝ લીધું C12H22O11. ઇન્સ્ટેડ ઓફ સુક્રોઝ ઇફ વી આર ટેકિંગ ગ્લુકોઝ તો ગ્લુકોઝ ફોર્મ્યુલા શું થશે? C6H12O6. કોન્સન્ટ્રેટેડ H2SO4 કેટલા હાઇડ્રોજન છે? હિયર 12, ઓક્સિજન 6. તો 6H2O છે એ રિમૂવ થશે and 6 carbon છે એ ઓબ્ટેન થશે. તો this one is also known as chairing process. હવે આપણે ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે એ લઈએ. એની અંદર તમારા ઓર્ગેનિકમાં આવશે ડિહાઇડ્રેટિંગ એજન્ટ H2SO4 છે આપણે યુઝ કરીએ છીએ. તો એની અંદર આપણે ફોર્મિક એસિડ લઈએ HCOOH. કોન્સન્ટ્રેટેડ H2SO4 તો શું પ્રોડ્યુસ થશે? 2 હાઇડ્રોજન એન્ડ 1 ઓક્સિજન H2O રિમૂવ થઈ જાય પ્લસ CO કાર્બન મોનોક્સાઇડ ઇઝ ઓબ્ટેન. If we are taking oxalic acid COOH is known as oxalic acid. Concentrated H2SO4. જો આ 2 હાઇડ્રોજન એન્ડ 1 ઓક્સિજન એટલે ફર્સ્ટ તો શું રિમૂવ થઈ જશે? H2O. આ CO2 અને આ CO. તો કાર્બન ડાયોક્સાઇડ એન્ડ કાર્બન મોનોક્સાઇડ. તો ધીસ ઓલ આર ધ ચેરિંગ રિએક્શન or dehydration reaction. Clear?
તો એની એક્ઝામ્પલ આપણને પૂછાય તો ખબર હોવી જોઈએ. અહીંયા સુક્રોઝ gives 11H2O plus 12 carbon. સુક્રોઝ આ સુક્રોઝ, આ શું થશે? ગ્લુકોઝ. ગ્લુકોઝ gives 6H2O plus 6 carbon. Formic acid gives H2O plus CO, carbon monoxide. And oxalic acid gives H2O plus CO2 plus CO. Okay? Fourth, concentrated H2SO4 is work as an oxidizing agent with metal and non-metals. ઓક્સિડાઇઝિંગ એજન્ટ એટલે નેબરનું શું કરશે? ઓક્સિડેશન, અને ખુદનું શું થશે? રિડક્શન. જો રિએક્શન વિથ મેટલ, એમાં કોપર એક્ઝામ્પલ આપ્યું છે. કોપર પ્લસ 2 moles ઓફ H2SO4 પ્રોડ્યુસ CuSO4. કોપર સલ્ફેટ છે ફોર્મ થશે, પ્લસ SO2 પ્લસ 2H2O. અહીંયા કોપર છે એનો ઓક્સિડેશન સ્ટેટ 0. 0માંથી અહીંયા શું થશે? +2. તો આનું શું થઈ ગયું? ઓક્સિડેશન. અને ખુદનો ઓક્સિડેશન સ્ટેટ છે અહીંયા કેટલો આવશે? +6. +6માંથી અહીંયા SO2માં શું થશે? +4. તો અહીંયા જે છે એ શું થશે? રિડક્શન થશે. તો ઇટ ઇઝ વર્ક એઝ અ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. નાઉ રિએક્શન વિથ નોન મેટલ, તો એની અંદર આપણે શું લઈએ છીએ? સલ્ફર પ્લસ 2H2SO4. તો આ 2 અને આ 1, 3 સલ્ફર એટલે શેમાં કન્વર્ટ થઈ જશે? 3SO2 પ્લસ 4 હાઇડ્રોજન એટલે શું ઓબ્ટેન થશે? 2H2O. થઈ ગયું બેલેન્સ. સલ્ફર 3, હાઇડ્રોજન છે that one is 4, ઓક્સિજન 3 2 6, 6 plus 2 8, 4 2 8. આ સલ્ફરનો ઓક્સિડેશન સ્ટેટ 0. 0માંથી +4 એટલે અહીંયાનું શું થઈ ગયું? ઓક્સિડેશન. So it is work as an oxidizing agent. Another reaction with carbon. So carbon plus 2H2SO4. Carbon reaction કોની સાથે કરીએ છીએ? 2H2SO4 concentrated sulfuric acid. તો કાર્બનનું ઓક્સિડેશન થશે એટલે શેમાં કન્વર્ટ થશે? CO2. Sulfur is converted into SO2, 2SO2. પ્લસ હાઇડ્રોજન કેટલા છે? 4 એટલે 2H2O. તો આને ઓક્સિડેશન સ્ટેટ 0. 0માંથી +4. તો આનું શું થશે? ઓક્સિડેશન. તો હિયર sulfuric acid, concentrated sulfuric acid is work as an oxidizing agent. તો આપણે 4 પ્રોપર્ટી છે ડિસ્કસ કરી. ફર્સ્ટ આપણે શું કીધું? that one is strong acid. Second, that one is due to low volatility. It combined with the metal halide and metal nitrate. Third, that one is chairing nature, dehydration કરશે. અને fourth, that one is work as oxidizing agent with metal and non-metals. Okay? હવે એના આપણે યુઝેસ છે એ જોઈ લઈએ. ઓનલી રીડ કરવાના જ છે આપણે. Sulfuric acid, a very important industrial chemical, and nation's industry strength can be judged by the quantity of sulfuric acid is produced and the consumed. જે કન્ટ્રી છે એની અંદર H2SO4નો પ્રોડક્શન મોર હોય તો એ કેમિકલી રીતે બહુ આગળ છે કન્ટ્રી એવું કહેવાય. કારણ કે મોસ્ટ ઓફ બધા રિએક્શનની અંદર છે H2SO4 છે આપણે યુઝ કરવું પડે છે. It is needed for the manufacture of the hundreds of the other compounds and also main in the industrial process. The bulk of sulfuric acid produced is used in the manufacture of fertilizers, ammonium sulfate and superphosphate. Other uses આપ્યા છે એ લોકોએ. Petroleum refining, manufacture of pigments, paints and the dye stuff, detergents industry, detergents ની અંદર આપણે આવી ગયું છે. Metallurgy application, storage battery, બેટરીની અંદર પણ યુઝ થાય છે આપણું. ઇન ધ મેન્યુફેક્ચર ઓફ નાઇટ્રોસેલ્યુલોઝ પ્રોડક્ટ્સ એન્ડ ધ લેબોરેટરી રિએજન્ટ. ઓકે, તો ફ્રેન્ડ્સ આજે આપણે 16 ગ્રુપ છે કમ્પ્લીટ કર્યું. આની અંદર મેં ઘણા બધા ટોપિક છે બોર્ડ વર્કની અંદર ચાર્ટ ફોર્મમાં લીધા છે. તો દેટ વન ઇઝ તમે કોપી કરજો અથવા ડ્રો કરી નાખજો, તમારા માટે રિવિઝન કરવું ઇઝી પડે. મેઇન પોઈન્ટ છે અંડરલાઇન કરજો. ઓકે, થેન્ક યુ વેરી મચ. બેસ્ટ ઓફ લક.